सदगुरु ने चरणे नमो मागो प्रेम प्रसाद दया करी गुरु दीजिए हरि रसयम अमृत स्वाद दया करी मोहे दीजिए हरि रसयम अमृत स्वाद गुरु बिन ज्ञान न उपजे गुरु बिन मिटे नहीं भेद गुरु बिन संशय ना मिटे मरवाचे सार वेद संत चरण जाय के तजमान मोहय अभिमान ज्यों ज्यों पावयागे धरे कोटि अग्न समान ज्यों ज्यों पावयागे धरे कोटि अग्न समान बिनु सत्संग हरि कथा ताबिन मोहन जाय मोह गए बिनु राम पद ओत नहीं दृढ़ अनुराग मोह गए बिनु राम पद ओत नहीं दृढ़ अनुराग बल भक्ति प्रेमनी सो बरस के जोग पल चुकी गयो प्रेमनी जोग सर्वे फोफ पल चुकी गयो जो प्रेमनी जोग सर्वे फोफ जो जे आपल जाय छे एमा लैले रूडो लाव आवो अवसर विता पछी फरी नो आवे दाव आवो अवसर विद्या पसी फेर नया वेदाव प्राण थकी मने हरिजन वाला वैष्णव वाला नित्य में उनको ध्यावूं रे स्वर्ग वैकुंठ सर्व छोड़ी ने मारा भक्त जन होई त्या जाऊं रे प्राण थकी मने हरि जन वाला तार तंबूर ने
सुगरावागे। त्रणे नो एक तारे तार तंबूर में सुगरावागे। त्रणे नो एक तार रे मारा भक्त ने जे कोई दुभवे, मारा भक्त ने जे कोई दुभवे, मारू बेबी हुंदा मारवे, प्राण थकी मने हरिजन वाला, मारा भक्त ने जे कोई दुभवे, मारू देवी हुंदा मारवे, प्राण थकी मने हरिजन वाला, भक्त जन वाला, नित्य में उनको ध्यावे, स्वर्ग वही कुट सर्व छोड़ी ने मारा, हरिजन होई क्या प्राण थकी मने हरिजन वाला। गजकारणिये असंभो उठ्यो, अणवाणे पगे हूं दायो रे, गजकारणिये असंभो उठ्यो, अणवाणे पगे हूं दायो निष्माऊ काई न जानो, ऊंच निष्माऊ काई न जानो, मने भजे संत मारो रे, प्राण थकी मने हरिजन वाला, काई न जानो, मने भजे संत मारो रे, प्राण थकी मने हरिजन वाला, वैष्णव वाला, नित्य में उनको ध्यावूं रे, स्वर्ग वही कुट सर्व छोड़ी ने मारा, हरिजन होई न्या जाऊं रे, प्राण थकी मने हरिजन वाला। अमरीश राजा अति मने वाला, दुर्वासाए मन भंगज की दा,
अमरीश राजा अति मने वाला दुर्वासाए मन भंग जकीरा भई पद छोड़ी हमें हमारा भई पद छोड़ी अवतार दस दस लीदारे हमें हमारा अभई पद छोड़ी अवतार दस दस लीदारे प्राण थकी मने हरिजन वाला वैष्णव वाला नित्य में उनको ध्यावूं रे स्वर्ग वहीं पुत सर्व छोड़ी ने मारा हरिजन होई नो तो सदा सेवक छू लक्ष्मी जी संतना दासी रे संतनो तो सदा सेवक छू लक्ष्मी जी संतना दासी रे अड़सठ तीरथ संत ने चरणे अड़सठ तीरथ संत ने चरणे कोटि गंगा ने काशी रे बाण थकी मने हरिजन वाला वैष्णव वाला नित्य में उनको ध्यावूं रे स्वर्ग वहीं कुट सर्व छोड़ी ने मारा हरिजन होई यहाँ जाऊं रे प्राण थकी मने हरिजन वाला संत सालेनी आगे आलू संत सुवे ने उजागुरे सालेनी आगे आलू संत सुवे ने हूँ जागू रे घड़ीवार नहीं मारा संत की अलगो घड़ीवार नहीं मारा संत की अलगो कष्ट बधाए ना काबू रे प्राण थकी मने हरिजन वाला वैष्णव वाला नित्य में उनको ध्यावूं रे स्वर्ग वहीं पुत सर्व छोड़ी ने हरिजनो जाऊं रे प्राण थकी मने हरिजन वाला
બેઠા બેઠા ગાય તો ઉભો ઉભો સાંભળો ઉભાવા ગાય તો ના સુરે બેઠા બેઠા ગાય તો ઉભો ઉભો સાંભળો ઉભાવ ભાગાય તો ના સુરે આઠે આઠે પોર મારા હૃદય મારા ખો બણે નરસૈયો પદ હાચું રે પ્રાણ થકી મને હરિજનવાલા આઠે પોર મારા હૃદય મારા બણે નરસૈયો પદ હાચું રે પ્રાણ થકી મને સ્વર્ગ વહી કુટ સર્વ છોડી રે મારા હરિજન હોય ન્યા જાઉં રે પ્રાણ ભગવાન પોતાના શ્રી મુખે એમ કહે છે કે મને મારા પ્રાણ કરતા એ મને ભજનારા મારા ભક્તો મને બહુ વાલા છે. ભાગવતની અંદર ભગવાન કૃષ્ણ ઉદ્ધવજીને કહે છે કે ઉદ્ધવજી, કલ્યાણની ઈચ્છા રાખનારા માનવે તમારા જેવા સંતની સેવના કરવી જોઈએ. તમારા જેવા સંત કરતા મને મારા મોટા ભાઈ બળભદ્ર વધારે વાલા નથી. તમારા જેવા સંત કરતા મારા અર્ધાંગના લક્ષ્મીજી પણ મને વધારે વાલા નથી. અને ઉદ્ધવજી, તમારા જેવા સંત કરતા મને મારા પ્રાણય વધારે વાલા નથી. ભાગવતના સિદ્ધાંત ઉપર નરસિંહ મહેતા ગાય છે, પ્રાણ થકી મને હરિજન વાલા, ભક્તજન બહુ વાલા, નિત્ય મેં ઉનકો ધ્યાવું, સ્વર્ગ વૈકુંઠ બધું છોડી મારા ભક્તો મારા ગુણગાન ગાતા હોય ન્યા હું જાઉં. નામે વાસામી વૈકુંઠે યોગી નામ હૃદય રવો મદ ભગતા ગાયંતી તત્ર તિષ્ઠ નારદ. એ નારદ, હું કાયમ સ્વર્ગમાં નથી રહેતો. યોગીઓના ચિત્તની અંદર તુર્યાતીત અવસ્થા સિવાય નથી રહેતો, પણ મારા ભક્તો જ્યાં મારા ગુણગાન ગાય ત્યાં હું કાયમ રહું છું. કબીર સાહેબે એક સાખીમાં ગાયું કે કબીર કે મેરા મન પોપટ ભૈયા, ઉડી સાયલા આકાશ વૈકુંઠ તો ખાલી દેખું, ન્યા જઈને પૂછ્યું કે ભગવાન કે હરીશે હરિજન કી પાસ. કેટલો દયાળુ પરમાત્મા છે કે જે એને ભજે એને પોતાના પ્રાણ કરતા એ વાલો રાખે છે. આપણે ભગવાન શંકરના ગળાની અંદર ખોપરીની માળા જોઈ છે, એટલે મહાણમાં ડાયટા હોય એના માથા કાપીને દોરો પોરવીને એવી પહેરી છે, કેમ લાગે તમને? ઈ એમ કહે છે કે મને ભજે નહીં, મારા હૈયાના હાર છે. મને ભજે ને મારા હૈયાના હાર છે. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, ભક્તજન વાલા, નિત્ય મેં ઉનકો ધ્યાવું, સ્વર્ગ વૈકુંઠ બધું છોડીને મારા હરિજન હોય ન્યા હું જાઉં. તાર તંબુર અર્જુન ઘૂઘરા વાગે ત્રણેયનો એક તાર, મારા ભક્તને જે કોઈ દુભવે એને મારું ગેબી ઉંદા માર.
તંતુના તારની આરે મનનો તાર જેણે એના નામમાં મિલાવીને ગુણગાન ગાય છે. ભજન ગાવું, હરિકીર્તન કરવું, પણ એ સ્વરૂપનું ધ્યાન સુરતાથી ધરી અને કરે એ કીર્તનની કંઈક ઓર મજા છે. એનાથી પોતાને પણ આનંદ આવે છે અને સાંભળનારને પણ આનંદ આવે છે. લુખું સુખું ગાવાથી કંઈ અર્થ સરતો નથી. ભલે ને ફૂંક મારો ને ઉડી જાય એવું સુરમું બનાવ્યું, પણ એમાં ઘીની ધાર થાય ને તે ગળે ઉતરે બાપુ. એમ હરિકીર્તન ગુણગાન ગાવા એ હૃદયના ભાવની ધારાથી જે ગવાય, સુરતાના ધ્યાનથી ગવાય, એ સ્વરૂપની અંદર તદાકાર થઈને ગવાય. ઈ ગાણું કઠોર હૃદયને પણ પીગાળી નાખે છે, સુતેલી ભાવનાને એ વાણી જગાડે છે, શૂન્યકાર હૃદયોની અંદર ભાવનું પ્રાગટ્ય કરે છે. તોરલભાઈ બોધ આપે ને જેસલ જેવો ઓગળીને પાણી થઈ જાય ભલામણા. આ લુખી ધારા નહોતી, સુરતાના ધ્યાનથી હતી. નારદ મુનિ અમથા બે શબ્દો કહે ને વાલ્યો લુટારો વાલ્મીક ઋષિ થાય. આ લુખા શબ્દો નહોતા, ભાવવાહી ધારા હતી. માટે તંબુરના તારની હારે જેનો મનનો તાર નામની હારે લાગ્યો છે, એવા મારા ભક્તો મારા ગુણગાન ગાય, મારું ધ્યાન કરે, મારું સ્મરણ કરે, એવા ભક્તને જો કોઈ દુભાવે તો એને એવા ગેબી માર મારું કે કોઈને ખબર ન પડે અને એનું પતન થઈ જાય. સંત સદાપે જાત હે ધરા ધર્મ અરુ વંશ, ટીલાત્રણ ઉઠી ગયા રાવણ કૌરવને કંસ. જેણે જેણે સંતને દુભાવ્યા, ભક્તને દુભાવ્યા, કે પતો ન લાગ્યો. નરસિંહ મહેતાને જૂનાગઢના રા ગંગાજળિયાએ પણ લીધું. એ જ જૂનાગઢની અંદર ભિખારી હાલતમાં માગવાનો વારો આવ્યો. મારા ભક્તને જે કોઈ દુભવે એને મારો ગેબી ઊંધા માર. ભક્ત માટે ભગવાન કેટલા તત્પર તૈયાર છે, ભક્ત એને કેટલા વાલા છે, અને આપને ભગવાન વાલા નથી. અભાગ ન કહેવાય આપણે. એનું ભજન કરે એને એટલા ભક્તવાલા છે, અને આપને ભગવાનવાલા નહીં આપણી અભાગ ન કહેવાય. ભાઈ આપણે બીડી વાલી, બંધાણવાલા, ભગવાનવાલા નથી. માટે જેસી પ્રીત રામ છે એસી હરીશે હોય, ચલા જાય વૈકુંઠમે એના પલાન પકડે. તાર તંબુર અર્જુન ઘુઘરા વાગે, ત્રણેયનો એક તાર મારા ભક્તને જે દુભવે એને મારું ગેબી ઊંધા માર. જોવો ગજકારણીએ અસંભવ ઉઠ્યો, મનુષ્યને તો ઠીક, સોરાશીના જીવને. હાથીએ પોતાના બળથી જ્યાં સુધી લડાણું ત્યાં સુધી ઝુંડની સાથે લડ્યો, પણ આપ બળ વિસરાઈ ગયો ને એમ થયું હવે મારા નાથ સિવાય કોઈ નહીં ઉગારે. તો જબલ ગજબલ અપનો ગ્રહ્યો, નેક શર્યો ન કામ, નિર્બલ થઈને રામ પોકાયરો આવ્યો આધે નામ. સુનેરી મેનાઓ તો નિર્બલ કે બલરામ, અર્ધા નામે હાજર થયો એની દયા સમજો. અર્ધા નામે હાજર થયો કહેવાનો હેતુ આધે નામ, જેને ભગવાન રામચંદ્રજીએ અધનામ કીધું છે. મહામંત્ર સત્યનામને અધનામ કીધું છે. અધનામ અધનામ કો કરો પ્રણામ, જેનું શુંડમંડળમાં દિશે ધામ, જેના પટતરા જોઈ લે સોય કે આમ જળ પર પથરા તરંતા જોઈ. કથત રામચંદ્રજી સુણો ભાઈ, લક્ષ્મણ જતી મૂળ વસને થાય કાયાની પાર ગતિ. અધનામ કહો કરો પ્રણામ, જેનું શુંડમંડળમાં દિશે ધામ, જે નામ આપણા શુંડમંડળમાં એટલે પ્રાણમાં ગાજી રહ્યું છે,
એના પટતરા જોઈ લે સોઈ કે જળ પર પથરા તરંતા જોઈ. નામે પથ્થરોને તાર્યા, કહેવાનો હેતુ કઠોર પથ્થર જેવા હૃદય હોય એના નામથી તરી જાય છે, એના નામથી તરી જાય છે. પથ્થરનો તો ઓછો ભાર છે, આપણે ભલે હાડા ત્રણ મણના પણ આપણા કર્મનો ભાર મપાય એમ જ નથી હો ભાઈ. ના ના, આપણા કર્મનો ભાર એનું ત્રાજવું જ ન જડેલ્યો ને, એટલા ભાઈરે છે આપને હળવા લાગતા હોય ભલે, પણ આપણા કર્મના ભાર ઓછા નથી. હિમાલય પર્વત ટૂંકો પડે ને એટલા એક એક માનવની માથે કર્મના ઢગલા પીડ્યા, ચંસિત કર્મના ઢગલા ને ઢગલા છે. આ એના જ બધાય જીવનની અંદર કાંઈ થોડા ઘણા આવે ને એ ઉપ આગલા પાછલા હિસાબ ઝૂકતે થાય છે. એ બધા કર્મના બંધનમાંથી છૂટવું હોય તો નામ છે, તો નામ છે. માટે ગજને કારણીએ અસંભવ ઉઠ્યો, અણવાણે પગે ધાયો. આપણે આપણી ઘેરે પ્રભુને પધરાવવા હો તો ગાઈ છીએ ને, શેરી વળાવું સજ કરું હરી ઘેરે, આવો ને મારી શેરીએ પધરાવું ફૂલ વાયલમ ઘેરે. આવો ને કે ફૂલનો પથરાવો તો કાંઈ નહીં, મને યાદ કરો તો હાથીન માટે મેં બૂટય નથી પહેર્યા. અણવાણે પગે ધાયો, ઊંચ નીચમાં કાંઈ ન જાણું, મને ભજે ને એ સંત મારો. મેં હાથીને માટે વારનો લગાડી હોય તો માણસને માટે કેમ લગાડું, પણ મારા હમું ધ્યાન જ નથી તો શું કરવાનું. માનવનું મારા હમું ધ્યાન જ નથી તો શું કરવાનું. વિષયો હમે ધ્યાન છે, ઈશ્વર હમે આપણું ધ્યાન નથી. જો એના હમું ધ્યાન હોય તો કથાઓ રજીસ્ટર પડી છે ને બાપુ, કાંઈ અટકળ કે અનુમાનમાં લખેલી થોડી છે, રજીસ્ટર કથાઓ પડી છે કે હાથીને માટે અર્ધે નામે હાજર થયો હોય તો માનવને માટે હું કામ ન થાય, શું કામ ન થાય. માટે ઊંચ નીચમાં હું કાંઈ ન જાણું, મને ઊંચ નીચમાં બીજી ખબર નથી પડતી. તમે ઠરાવ જે મૂક્યા હોય, તમે જે ઠરાવ મુકાયો હોય, બાકી મને ભજે એ મારો છે. મારા મન તો બધાય સરખા જ છે, બાકી કર્મથી માણસ ઊંચ અને કર્મથી નીચ. ઉત્તમ કુળના ભરોસે રહીશમાં અને એમ નિસ જાણી કોઈને નિસ કહીશમાં. રાવણ જન્મો તો ઊંસ કુળમાં, એમ જાણી કોઈને ઊંસ કહીશમાં. પુલસત મુનિનો દીકરો બ્રાહ્મણ અને રાક્ષસ થયો. અને પ્રહલાદ જન્મો તો નિષ્કુળમાં, એમ જાણી કોઈને નિસ કહીશમાં. પ્રહલાદ રાક્ષસનો દીકરો દેવ થયો અને 5 કરોડનો તારણહાર થયો. 5 કરોડનો તારણહાર થયો, હવે એને કેમ નીચ કહેવો. મને ભજે એ સંત મારો, જે મને ભજે એ મારો છે. હું કાંઈ ઊંચ નીચનો એવો ભેદ રાખતો નથી, પણ જે હલકા કર્મ કરે એનું હમું મન જોવાનો ટાઈમ નથી. ભગવાન કહે હલકા કર્મ કરે એના હમું જોવાનો ટાઈમ નથી. બાકી મને ભજતો હોય, સદ્ધર્મને રસ્તે હાલતો હોય, પરમાર્થના કામ કરતો હોય એનું હું પળપળ ધ્યાન રાખું છું, એનું પળપળ ધ્યાન રાખું છું. અને જોવો, જે દિલથી પરમાર્થ કરે છે એને કુદરત આપે પણ છે, એને કુદરત આપે પણ છે. પંખી પાની બિને છે ઘટેના સરિતા, નીર ધર્મ કરે ધનના ઘટે સહાય કરે રઘુવીર. જેને શ્રદ્ધા છે, જેને વિશ્વાસ છે, એને કુદરત સહાયતા પણ કરે છે, એને સહાયતા પણ કરે છે. ઊંચ નીચમાં હું કાંઈ ન જાણું, મને ભજે એ સંત. માણસ કર્મથી ઊંચશે અને કર્મથી નીચશે. જો ઊંચ ગતિને પ્રાપ્ત કરવી હોય તો ઊંચ કર્મ કરો, તો દુનિયાની અંદર સારામાં સારું અને સુકૃત કર્મ હોય તો શું છે કે જેનાથી ઊંચ ગતિ પ્રાપ્ત થાય. તો સારામાં સારું ઉચ્ચ કર્મ હોય તો સેવા ભક્તિ છે. ઉચ્ચ કર્મ હોય તો સેવા ભક્તિ. આ કળીકાળમાં સેવા ભક્તિ ઉત્તમ ધર્મ ગણાય. જો કોઈ અનુરાગી થઈને વર્તે જગતમાં તો એની બંધનમાંથી મુક્તિ થાય.
કળિકાળની અંદર સેવા ભક્તિ ઉત્તમ ધર્મ કહેવામાં આવ્યો છે. સેવા કરો, કારણ કે જેની સેવા કરો ને ભગવાનની છે. જેની સેવા કરો, બાની સેવા કરો તોય ભલે, બાપુજીની કરો તોય ભલે, ભાઈની કરો તોય ભલે, આડોશ પાડોશમાં કોઈની કરો તોય ભલે, કોઈ દિન દુઃખીની કરો તોય ભલે, દરેકના ઘટમાં મારો નાથ બેઠો છે. કેની સેવા થઈ? ભગવાનની. જેની સેવા કરો એ ભગવાનની સેવા છે, ને આપણા ઘરના શબ્દો નહીં, ઘરની વાતય નહીં. ગીતાજીમાં ભગવાન બોલ્યા છે કે અર્જુન, બ્રાહ્મણમાંય હું છું અને સંડાલમાંય હું છું. ગાયમાંય મારો વાસો છે, ગધેડામાંય મારો વાસો છે, આમ જાણીને કોઈ જીવને દુઃખ ન દેવું, અંતરિક્ષ નમસ્કાર કરવા. ગમે એની સેવા કરો એ પ્રભુની સેવા છે. સમજાતું હોય તો, સમજાતું હોય તો. પણ માણસ સેવા ધર્મ સ્વીક્યો છે, સેવા ધર્મ સ્વીક્યો છે. મા બાપની ન કરે તો બીજાની ક્યાંથી કરે? ભાઈ, મા અને બાપની સેવા ન કરે બીજાની તો ક્યાંથી કરે? માતપિતાની સેવા કરીને શ્રવણ સ્વર્ગે ગયો, કળજુગનો એને કલંક ન લાગ્યો, સદાય અવિશળ રહ્યો. અજ્ઞાની લોકો કાન ઇન્દરમાં સુવો, જરાકાનો વિચાર કરીને જુઓ. હે અજ્ઞાની લોકો, તમે કાન નિંદરમાં સુવો. શ્રવણની કથા સાંભળવી ગમે પણ વરતવું નથી ગમતું, બરાબર ને? કથા સાંભળવી તો ગમે પણ એમ વરતવું ગમતું નથી. માટે માનવનો અવતાર મળ્યો છે તો કાંઈક આવા મહાપુરુષોની સમજણને હૃદયમાં ધરીએ તો આપણું જીવન ધન્ય બની જાય. ભ્રાંતિને ભેદ ભ્રમણા છોડી દે, તારા ચિતડાનો સાળો આ મહાપુરુષના વચન વિચારીને જ્ઞાન હિમાળે મનને ગાળો. સંતોના વચન કંઈક વિચારવા જેવા છે. ભ્રાંતિને ભેદ ભીતર ભ્રમણા છોડી દે, ચિતડાનો સાળો મહાપુરુષના વચન વિચારો. આ મોટા પુરુષોના વચન તો વિચારો કે હું આજ્ઞા કરે છે, મનુષ્ય જીવનમાં હું કરવાનું કે છે, મનુષ્ય અવતાર શાને માટે મળ્યો છે એનો કંઈક વિચાર તો કરો. અને જ્ઞાન હિમાલય મનને ગાળી નાખો. પાંડવોએ કે હિમાલયમાં હાડ ગાળ્યા તો મોક્ષ થયો, આ હાડકા હિમાલયમાં ગાળે મોક્ષ ન થાય. આપણા મનને ભગવાનનું નામ છે ને એને હિમાલય સમજી લેવો, ભગવાનના નામને હિમાલય સમજી લેવો. મહાપુરુષોના વચન વિચારીને જો મન નામમાં ગળી જાય, નામની અંદર સમાય જાય તો પાંડવોનો થયો એમાં આપણોય થાય. પણ નામને એમાં ગાળવું પડશે, મનને એમાં નામની અંદર ગાળવું પડશે. મહાપુરુષના વચન વિચારી અને જ્ઞાન હેમાળે મંડળાને ગાળો. બાકી વાદ વિવાદ મત કરો ભાઈ, અંતરથી આપું ટાળો. પૂર્ણાનંદ પરિબ્રહ્મ પુરુષોત્તમ, બાહિર અને ભીતર એક જ બ્રહ્મને વાળો. ઈશ્વર વિશે ક્યારેય કોઈ દી વાદ વિવાદ કરવો નહીં. બધાય મારા નાથના સ્વરૂપો છે ને બધા સાચા છે. રામ કયો, કૃષ્ણ કયો, હરિ કયો, નારાયણ કયો, એવા હજારો સ્વરૂપો બધાય સાચા છે, કોઈ સ્વરૂપ ખોટું નથી. નામ ને રૂપ અનેક છે, તત્વરૂપે પરમાત્મા એક છે. આવું નક્કી કરી જે સ્વરૂપમાં પ્રીતિ થતી હોય એ સ્વરૂપને ધ્યાનમાં લઈને ભજન કરી લ્યો ને વાદ વિવાદ કરીને શું કરવું છે? ભજન કરી લ્યો ને ભાઈ, ભજન કરી લ્યો ને વાદ વિવાદ કરીને હું કરું? મારો ધર્મ ને તારો ધર્મ ને અમારા ભગવાન બધાયના એક જ છે ભાઈ, બીજો નથી, લેવા ક્યાં જાઓ? હે, આપણે સૂર્યનો વાદ કર્યો કોઈ કહેજો કે અમારે જેવો તમારે પ્રાગપુરમાં ન ઉગતો હોય ભાઈ, અમારે ઉગે હાઈ ક્લાસ. કર્યો વાત કોઈ દી? ખબર છે કે દાદો એક જ છે, ખબર છે. આપણે હું વિદેશીઓ વિવાદ નથી કરતા, એને ખબર છે ભારતમાં છે અહીં છે. બસ, નામ રૂપ અનેક છે, તત્વરૂપે પરમાત્મા એક છે. આવું નક્કી કરી ને કોઈ મહાપુરુષની શાન લઈને ભજન કરો ને, ભજન કરો ને. મહાપુરુષના વચન વિચારી
ज्ञान हेमाळे तमारा मन ने लीलो पीलो ने लाल सफेदो चैतन वर्ण नथी काळो पांच तत्वना पड़दा में बोले जेम वादळनी ओथे वर्षाळो एनो कोई रूप रंग आकार नथी वादळाडो जेम वरसाद गाजे छे गाज संभळाय छे पण देखातो नथी એ મનુષ્ય માત્રના ઘટમાં આ શબ્દ બોલાવી દો છે પણ બોલાવનહારો દેખાતો નથી. પાંચ તત્વના પડદે બોલે જેમ વાદળને ઓથે વર્ષાળો એ ઊંચ નીચમાં એક જ છે આત્મા નથી વૃદ્ધ જોબન કે બાળો. હિન્દુ અને તુર્કનો એક જ આશ્રમમાં એક જ ધાતુનો છે ઢાળેલો ઢાળો દરેકના ઘટમાં એક જ તત્વરૂપે પરમાત્મા બિરાજમાન છે જેને આપણે આત્મા પરમાત્મા કહીએ છીએ જેને આત્મા પરમાત્મા કહીએ છીએ. તો ભાઈ એવા અમરીશ રાજા અતિ મનેવાલા જે મારું ભજન કરતા હતા મારી ભક્તિ કરતા હતા અમરીશ રાજા અતિ મનેવાલા દુર્વાસાએ મન ભંગ કીધા. દુર્વાસા મુનિએ અમરીશ રાજાની કસોટી કરી તો ભગવાને સુદર્શન ચક્રથી એનું રક્ષણ કર્યું અને સુદર્શન ચક્ર ગમે એની પાસે ગયા તો એ પાછું વળ્યું નહીં. ભગવાને કીધું કીધું જેને માટે તમે કસોટી કરી એમ આડો હાથ કરે તો પાછું વળે તો પાછું ન્યા જવું પડ્યું. અને અમરીશ રાજાએ પ્રાર્થના કરી ત્યાં દે સુદર્શન ચક્ર પાછું વળ્યું. સદા દુર્વાસાએ ઈર્ષાનો છોડીને તપ કર્યું. તપ કરીને ભગવાનની પાસે માગ્યું કે અમરીશ મુક્ત થવા માટે મહેનત કરે છે પણ એને 10,000 વાર જન્મ લેવો પડે. ભગવાન કે આ માગણી તમારી ખોટી છે. અમરીશ તો મુક્ત થાય એના બદલામાં હું 10 વાર જન્મ લઈશ. મારો એક જન્મ ભક્તના 1,000 જન્મ બરોબર છે એટલે મારા ભક્તને માટે હું 10 વાર જન્મ લઈશ બાકી મારા ભક્તને મુક્ત કરીશ. અને કર્યા. અને અમે અમારા અભય પદ છોડી મારા ભક્તને માટે અવતાર 10-10 લીધા. કેટલો દયાળુ છે, કેટલી એની કૃપા છે, કેટલી એની કરુણા છે. તોય આપને વારંવાર કથાઓ સાંભળવા છતાં ઈશ્વરમાં જો વાલા પ્રીત ન થતી હોય, એવો ભાવ ન થતો હોય તો આપણે મનુષ્ય સેના, હું એમ કહું સેના મનુષ્ય ભાઈ. બે ભાગવતમાં નો સમજે પણ આપણે તો માણા છીએ, આપણે તો માણા છીએ. આપણે તો કાંઈ કાંઈ ઉગડવી જોઈને આવી કથાઓ સાંભળીને કેવો કેટલો દયાળો છે. અમરીશ રાજા અતિ મનેવાલા દુર્વાસાએ મન ભંગ કીધા. અમે અમારા અભય પદ છોડીને મારા ભક્તને માટે અવતાર 10-10 લીધા. આપને વિચાર આવે ભક્ત હાટુથી વરાહ થયો, ભક્ત હાટુથી મત્સ્ય અવતાર ધારણ કર્યો, ભક્ત હાટુથી કાશ્યપ અવતાર ધારણ કર્યો અને ભક્ત હાટુથી અર્ધો નીર નર ને અર્ધો સિંહ થયો. હિરણકશિપુનું સપનું નહીં આવ્યું એક આવો થાય આવ્યું હોય છે. એને તો અભિમાન હતું કે મેં જ્યારે કોઈ કિલ્લો કરી લીધો મારું રાતે મોત નહીં, દિયે મોત નહીં, ઘરમાં નહીં, બારું નહીં, બાર મહિનામાં નહીં, દેવથી નહીં, દાનવથી નહીં, લોઢે નહીં, લાકડે નહીં, લીલે નહીં, હુકે નહીં, એવો કિલ્લો કરી લીધો. પછી એમ થયું હવે ક્યાંથી આવે 12 મહિનામાં નહીં, 12 મહિનામાં મોત નહીં, ઘરમાં નહીં, બારું નહીં, દિવસે નહીં, રાતે નહીં, દેવથી નહીં, દાનવથી નહીં, મનુષ્યથી નહીં, પશુથી નહીં, લીલે નહીં, હુકે નહીં, લે આલે એવું કોલ્ડિંગ કર્યું. એમ આપણે અટાણ મથીએ છીએ એલોપથી લઉં, હોમિયોપથી લઉં, સર્જરી કરાવું, ઓલું કરાવું, ઓલું, પણ તોય ફાંડું પડે. તમે ગમે એમ કરો ને કાળ તો ફાંડું પાડે પાડે ને પાડે. કેવું રૂપ ધારણ કર્યું, નરસિંહ રૂપ. 12 મહિનામાં મોત નહીં, 13મો મહિનો કરવાને માટે દેવતાઓએ કીધું કે તમારી રજા હોય તો 13મો મહિનો કરવો છે. કરો ને કાંઈ વાંધો નહીં, ભૂલી ગયો કે તો સહી કરી દો. એણે સહી કરી દીધી, 13મો મહિનો કરો. વધઘટ વધઘટ કરીને 3 વર્ષે પુરુષોત્તમ મહિનો કર્યો.
પછી છેલ્લી કસોટીમાં સ્તંભ ફાઇટોને ભગવાને પ્રાગટ્ય લીધું, સમય નહોતો ત્યાં સુધી ધોડવા દીધો, સમય થયો એટલે ધડ દઈને ઉંબરામાં પછાડ્યો અને સાતી ઉપર ચડી બેઠા. અર્ધો ઘરની બારો ને અર્ધો અંદર, બોલ ઘરમાં ચોક બારો કે ઘરમાં બારો. સંધ્યાનો સમય હતો, બોલ દિવસ છે કે રાત, કે સંધ્યા છે, સંધ્યા છે. તે કીધું, દેવથી નહીં, દાનવથી નહીં, મનુષ્યથી નહીં, પશુથી નહીં, બોલા કેવું રૂપ, કે કાંઈ ન કહેવાય, કાંઈ ન કહેવાય. તે કીધું, 12 મહિનામાં મારું મોત નહીં, 13મો મહિનો તારી રજા લઈને વધાર્યો છે, જો આ તારી સહી રહી, આ તારી સહી રહી. એ 13મો મહિનો એટલે આમ તો હિરણ્યકશિપુનું હનાન છે, પણ પછી પરસોત્તમ મહિનો કર્યો ને, બાયુ નાયા કરે, આ તારી સહી છે જો. લીલે નહીં, સૂકે નહીં, લોઢે નહીં, લાકડે નહીં, નખ વધાર્યા, તો એનું શું કેવું, એની કળાને કોઈ પૂગ્યું છે, પૂગાય એમ છે, પૂગાય એમ છે. પ્રહલાદ રાજાને પૂરણ પીડા, પિતાએ દુઃખ દીધા, સુખના જે વિસાહના કરી તો આવીને હરિએ ખબર લીધા. તો ભાઈ જે એના બને છે એના નામમાં પ્રીત બાંધે છે, એને માટે ક્યારે જેવી જરૂર પડે એવું રૂપ લઈ અને ભક્તોનો ઉદ્ધાર કરે. કેવા કેવા રૂપ લીધા, એમ કેવા કેવા રૂપ લીધા ભક્તને માટે, ભક્તને માટે. તો અમરીશ રાજા અતિ મનેવાલા, દુર્વાસાએ મન ભંગ કીધા, અમે અમારા અભયપદ છોડીને અવતાર 10-10 લીધા, એવા સંતનો હું સેવક છું. લક્ષ્મીજી, સંતના દાસી, 68 તીર્થ મારા સંતના ચરણે, કોટી ગંગા કોટી કાશી, એવા સંતનો તો હું સેવક થઈને રહું છું. લક્ષ્મીજી સંતના દાસી છે. દુર્વાસા મુનિ, કોઈ મને આશરો આપો, કોઈ આશરો આપો, પણ હવે ક્રોધી જેટલા કઈ ક્રોધ કરે ને હું કરી નાખે કઈ નક્કી નહીં, કોણ આશરો આપે. દ્વારકામાં ગયા ભગવાન, કે મારા નિવાસ સ્થાનમાં આપને આશરો છે, બિરાજો. દ્વારકામાં રોકાણા, ક્યારે ખાય નહીં, ખાય તો કેટલું ખાઈ જાય એનું કાંઈ નક્કી નહીં, ક્યારેક ન ખાય, ક્યારેક રાત્રિની ખાવાની આજ્ઞા કરે, જે આજ્ઞા કરે એ ભગવાન કૃષ્ણ એની સેવા કરે. એક દી રાતના 12 વાગ્યે ઘરની અંદર આગ મૂકી બધું ભસ્મ કરીને, કે મારે ખીર ખાવી છે. રાતે રુક્ષ્મણીને આજ્ઞા થઈ, રાતના 12 વાગ્યે રુક્ષ્મણીએ ખીર કરી દીધી. આ પતિવ્રતા ધર્મ છે, આ પતિવ્રતા ધર્મ છે. આ તો વહેલી બસમાં જવું હોય તો રોટલી નથી કરી દેતી, વહેલી બસમાં જવું હોય ને, એ પછી ક્યાંક રસ્તામાં ઘણી હોટલું આવે, ગાંઠિયા ખાઈ લેજો, અટાણમાં હું કાંઈ ઉઠતી નથી, ઘડીક તો ફૂવા દો, જાઓ કરી દેજો, ભૂખ્યા ન જવા દેતા, ભૂખ્યા ન જવા દેતા. એ તમારો ભગવાન કહેવાય, પતિ ભગવાન કહેવાય ને પત્નીનો. ઉપનિષદ બૃહદરણ્યની અંદર એવું લખવામાં આવ્યું કે સ્ત્રીને માટે એનો પતિ એ જ પરમેશ્વર છે. એની જો ભાવથી સેવા કરી લઈએ તો પતિ જે પુણ્યદાન કરે એમાં અડધો હિસ્સો મળે, ને પોતે પુણ્યદાન કરે એને હું આંગરીએ. આવો શાસ્ત્રનો મત છે, આવો શાસ્ત્રનો મત છે. કારણ કે પતંત્ર પણ સ્વીકાર્યું છે એટલે ઓમાં અડધો ભાગ મળે, ને પોતે કરી અને હું વાંગરી લ્યો, કરી દેજો રોટલી, વાંગરે ભાગ મળશે, હું વાંધો છે, હે હું વાંધો છે. રાતના 12 વાગે
રુક્ષ્મણીએ ખીર કરી, થોડી ઘણી ખાધી. કૃષ્ણને કે તમારા આખા શરીરે ભૂંઈ દો. એને ભૂંઈ દીધી, આખા શરીરે ભૂંઈ દીધી. પછી બીજે દિવસે આજ્ઞા થઈ કે રથ જોડો, રથમાં તમે ને રુક્ષ્મણી જૂતો અને હું બેહું. કે ભલે પ્રભુ. એમ રથમાં તૈયાર કરીને દુર્વાસા મુનિ એમાં બેઠા અને કૃષ્ણ અને રુક્ષ્મણી રથે જોઈતા. ગુરુથી ગોવિંદ, ગોવિંદથી ગુરુ અધિક છે, પ્રથમ વેદ પોકારા. કૃષ્ણ રે રુક્ષ્મણી રથે જોઈતા, જેમાં બેઠા ગુરુ દુર્વાસા. સદગુરુ એ હાચા, કરી લે દ્રઢ વિશ્વાસા. સદગુરુ એ હાચા, મેઇન રોડ ઉપર ઘોડા નાખે માયકે જાય. લક્ષ્મી રુક્ષ્મણીજી શ્રમિત થયા, જરા પડી ગયા. રથ ઊભો રહી ગયો એટલે રથ ઉપરથી ઉતરી ક્રોધ કરીને મીંડા ભાગવા. ભગવાન કૃષ્ણ વાહે, હે ગુરુદેવ શાંત થાઓ વારિયો. હે ગુરુદેવ શાંત થાઓ પ્રભુ ઉભાર્યો. હે ગુરુદેવ શાંત થાઓ ઉભાર્યો. કિલોમીટર વ્યા ગયા. ન્યા જઈને ઉભા રહીને ખડખડાટ દુર્વાસા હસવા મીંડા. કહો મધુસૂદન, કૃષ્ણ તમે ક્રોધને જીતી લીધો, હું તમારા ઉપર પ્રસન્ન છું. તમે આખા શરીરે ખીર ભૂંઈ, તમને કોઈ બાણ નહીં વાગે, પણ એક પગને તળિયે તમે ખીર નથી લગાડી એટલે એ નિર્ભય નથી. ન્યા વાગશે. અવતારોએ પણ ગુરુદેવ દુર્વાસા ઋષિ મુનિઓ જેવાની સેવા કરી છે. માટે સંતનો સેવક સુ અર્જુન, લક્ષ્મીજી સંતના દાસી, 68 તીર્થ મારા સંતને ચરણે, કોટી ગંગા અન કોટી કાશી. સંતના ચરણમાં સર્વ તીર્થનો સમાસ છે, એની સેવના કરતા સર્વ તીર્થની સેવા થાય એવો શાસ્ત્રો અને સંતોનો અનુભવનો મત છે. હું કામે કે સર્વ તીર્થના સ્વામી પરમાત્મા એનો સંતના ઘટમાં વાસ છે, એણે પ્રગટ પ્રાગટ્ય ન્યા લીધું છે. એણે ન્યા પ્રગટ પ્રાગટ્ય લીધું છે. ભાગવતનો સિદ્ધાંત, ભગીરથે તપશ્ચર્યા કરી માતા ગંગાજીને પ્રસન્ન કર્યા. ગંગાજી પ્રસન્ન થઈને કીધું કે હું પૃથ્વી ઉપર આવું ભગીરથ, પણ આવતાની સાથે લોકો મારામાં પાપ ધોહે, મારે પાપ ક્યાં ધોવા. કે માતાજી, સર્વસંગથી રહિત એવા વિરક્ત, એવા સંતો, એવા મહાપુરુષો જ્યારે આવીને તમારામાં સ્પર્શ કરશે ત્યારે તમે પાપમાંથી મુક્ત થાઓ, કારણ કે પાપને નષ્ટ કરનાર શ્રીહરિનો સંતના હૃદયમાં વાસ છે. 68 તીર્થ સંતના ચરણે, કોટી ગંગા અને કોટી કાશી, તીર્થને પણ પવિત્ર કરનાર સંત છે. એટલે કોઈએ ઓલી સાખીમાં ગાયું છે ને, બાલાપન મેં ભક્તિ કરે જગ મેં રહે, ઉદાસ તીર્થેની આશા કરે કબ આવી જાય એવા હરિના, એવા હરિના દાસ કોઈ આવી જાય તો તીર્થો કે અમે પવિત્ર થાય, અમે પવિત્ર થાય. તીર્થને તીર્થત્વ આપનાર હોય તો સંત છે. સંતોના પુનિત પગલે તીર્થો મંડાય છે. જ્યાં જ્યાં એ પુનિત પગલા પાંડે ત્યાં તીર્થો મંડાઈ જાય છે, ત્યાં તીર્થો મંડાઈ જાય છે. કારણ કે એના પગલા જ પવિત્ર છે, એનું પગલું જ માનવ સમાજને પવિત્ર કરનાર છે. સંતોનો ધ્યેય જ માનવ સમાજને સત્ય જ્ઞાનનો બોધ કરવો અને ઈશ્વર તરફ માનવ સમાજને વાળવો, આ સંતોનું કર્તવ્ય છે. કે માનવ સમાજને કોઈ પણ હિસાબે ઈશ્વર તરફ વાળવો અને તો સુખી થવાય એવું છે ને, તો જ જીવનમાં આનંદ થાય એમ છે ને. ઈશ્વર તરફ જો આપણું ધ્યાન જાહે તો જ આપણે આપણા જીવનની અંદર સુખી થઈશું. હું કરું એ તો અજ્ઞાનતા છે,
તો ગાડા હેઠ કૂતરું હેલું જતું હોય તેમ લાગે હું ભાર તાણું, ભાર તો ઓલા ધોરી તાણે છે ભાર તો. જગતરૂપી ગાડાને તો મારો નાથ હલાવે છે, એની દયા ન હોય ને તો તમારી આંખ હોય તો ઉઘાડી હોય તો બંધ ન થાય ને બંધ હોય તો ઉઘડે નહીં, એની દયા હોય તો બધું છે, તો બધું છે, બાકી કાંઈ નથી. છે કાંઈ? કાંઈ નથી. તો એવા સંત સાલે એની આગે હું આલું, સંત સૂવે તો હું જાગું, ઘડી વાર નહીં મારા સંતથી અળગો, કષ્ટ બધા એના કાપું, સંત આલે એની આગળ હું આલું. એનો રસ્તો સોખો કરું, એનો રસ્તો સોખો કરું. દુર્યોધનને તો લાખા ગ્રહમાં બાળીને ભસ્મ જ કરી દેવાતા પાંડવોને, પણ આગળ હતા કૃષ્ણ. એણે લાખા ગ્રહ બનાવ્યો તો એણે ભોંયરું બનાવ્યું, લાખા ગ્રહમાંથી ગંગાજી સુધી ભોંયરું બનાવી ત્યાં નાવિક રાખી દીધો કે ન વસ્ત્રા માણસો નીકળે ને વસ્ત્રો પહેરાવીને સામે કિનારે મોકલી દેવા. આ વ્યવસ્થા કોણે કરી દીધી? કોણે કરી દીધી? હે, આગે આલું એની સદાને માટે હથવારે. પેલા જમાડ્યા પાંડવોને, જમાડવામાં એવું ઝેર નાખીને પાંચ પાંડવોને કૃષ્ણ માટે લાડવા બનાવ્યા, ખાધે હારા વાટ નહીં, એવા ઝેરવાળા લાડવા બનાવ્યા. પીરસાણા સહદેવને તો ત્રિકાળ ધ્યાન હતું, ખબર પડી ગઈ કે એક બટકું ભેરે હારા વાટ નથી. પણ હવે ત્રિકાળ ધ્યાન હતું પણ પૂછ્યા વગર કહેવાય નહીં, એમ વશને બંધાણ હતું. કોઈક પૂછે તો કહેવાય કે લાડવામાં ઝેર છે કે નહીં, એ તો કોણ ખબર હોય, કોણ પૂછે? એટલે લાડવા પીરસાણા એની સાથે જ સહદેવ એક ધારું લાડવા હમુ મીંડ્યા જોવા. એટલે સહદેવે જોયું એટલે નિકુળે જોયું, નિકુળે જોયું એટલે અર્જુને જોયું, ભીમે જોયું, ધર્મરાજાએ જોયું, કૃષ્ણ એ બધાએ કરતાં વધારે નજર ટકાડી. સહદેવે વિચાર્યું કે આ મારા ભાઈઓને ખબર નથી પણ કૃષ્ણ તે ખબર છે, એ કાં હું કરું એમ કરે. છતાંય સહદેવને સંતોષ ન થયો એટલે લાડવો થાળીમાંથી લઈને આમ ઉછાળ્યો. હવે સહદેવે ઉછાળ્યો એટલે નિકુળે ઉછાળ્યો, અર્જુને, ભીમે, સહદેવે અને કૃષ્ણએ વધારે જવા દીધો ઊંચું. એટલે સહદેવને નક્કી થઈ ગયું કૃષ્ણની ઈચ્છા છે, જે થાય ખાઓ, બીજું હું જે થાય ખાઓ. અને ખરેખર પેટ ભરીને ખાધા લાડવા, એટલા ઝેરવાળા અને પેટ ભરીને ખાધા. પણ કૃષ્ણની શું ઈચ્છા હતી કે સહદેવ કહી દે કે આમાં ઝેર છે, ન ખાતા તો મારા ભક્તનો મહિમા હું. આવા લાડવા ઝેરવાળા પેટ ભરીને ખવરાવું, ન મરવા દઉં, એ હું કે એ હું ભક્તનો મહિમા વધારવા. અને ખાધા ને કાંઈ ન થયું, કાંઈ ન થયું. કેટલું રક્ષણ કરે છે, હે, કેટલું રક્ષણ કરે છે, કેટલું ધ્યાન રાખે છે. લખોરા ભુવનમાં પાંડવોને પૂર્યા દગાબાજીની તમને ખબર હતી, ભેળા બેહીને ઝેરના લાડવા ખવેરા તોય મરવા ન દીધા, આ કઈ છે ગતિ. હે નાથ નિરંજન, તેરા ઘર તો અકળ છે, આમાં માંડ માંડ પોંચ્યા નર કોક મથી. હે, આ કુદરત છે. સંત ચાલે એની આગે હાલું, સંત સૂવે તો હું જાગું, એ સૂવે તો હું જાગું, એના માટે જાગું. પાંડવો કૌરવના યુદ્ધમાં અર્જુન આખો દી લડાઈમાં ઠાકી જાય એટલે હુઈ જાય, કૃષ્ણ જાગે, એના ઘોડાને સંધિ કરે, ઘાસ નાખે, કોઈ બાણ વાગ્યું હોય તો મલમ પટ્ટી કરે. આ એને શું જરૂર હતી? કદાચ તે દી દ્વારકા ભૂતારી આવો તો કોઈ ના પાડતું. સંત સૂવે તો હું જાગું, ઘડી વાર નહીં મારા સંતથી અળગો, કષ્ટ બધા એના કાપો. ઘડી વાર મારા સંતથી અળગો નહીં, બધા એના કષ્ટ કાપો, બધા કષ્ટ કાપો. ક્યાંય આવરણ આવે અહીંયા તરત જ એને ધ્યાન રાખવાનું. હે, ચાલુ યુદ્ધમાં એકવાર દુર્યોધને સહદેવને પૂછી લીધું કે જોશીડા જોશ જોઈ દે ને, તો ત્રિકાળ ધ્યાની છું, અમે જીતી જઈને તમે હારી જાઓ,
કેસે ને સહદેવ કે તમે કરી શકો છે કે બતાવી કે કાંઈ બીજું બતાવવામાં નહીં, તમે ને અમારા ભાભી વહેલી હવારે જઈને ભીષ્મ પિતાની પૂજા કરો ને ભીષ્મ પિતા અખંડ સૌભાગ્યવતીનો અમારા ભાભીને આશીર્વાદ દઈ દે એટલે અમે હાર્યા ને તમે જીતા જા. દુર્યોધન તો રાજી રાજી થઈ ગયો, ઓહો ઠેકડા મારવા માંડ્યો. રાજી થતો ઘીરે આવીને ભાનુમતીને કે આપણે જીતી ગયા, આપણે જીતી ગયા. પણ કેમ? કે સહદેવે જોશ જોઈ દીધો. ત્રિકાળ ધ્યાની સત્યવાદી પુરુષ ખોટું બોલે નહીં. આપણે બેય હવારમાં જઈ ભીષ્મ પિતાની તારે પૂજા કરી લેવાની અને દાદા તને અખંડ સૌભાગ્યનો આશીર્વાદ આપી દે એટલે આપણે જીતી ગયા. કે તો હાલો અટાણે તૈયારી કરી લઈ. વહેલી તૈયારી કરીને વહેલા હોઈ ગયા, જો કોઈ વાટે નિંદર વહેલી ઉડી જાય, કારણ કે પૂજા તો વહેલી કરવા જવાની હોય. કૃષ્ણએ વિચાર કર્યો કે જો સીડે દાંત વાળ્યો પહેરે કરી, હવે એને પેટમાં દુખવા માંડ્યું કૃષ્ણને. રાતના 3 વાગે ઠાકર જાય ગયા હો. રાતના 3 વાગે કુકડો બોલાવ્યો એટલે ભીષ્મ પિતા જાગી ગયા. અધિકાર છે મારી વૃદ્ધાવસ્થાને, મારી પહેલાં એક પક્ષી જાગી ગયું એટલે ભજનમાં બેસી ગયા. જાગીને ભજનમાં બેસી ગયા. 3 વાગે દ્રૌપદીના તંબુએ કૃષ્ણ યાગબેન જાગસ કે પ્રભુ 3 વાગ્યા છે કે ભલે વાગ્યા. ઓલા જોશીડે દાંત વાળ્યો, ભાનુમતીને પહેલાં આયેલ તને આશીર્વાદ અપાવી દઉં, તૈયાર થા. દ્રૌપદી નાયન તૈયાર થાય છે ત્યાં ભગવાને પોતાના હાથે શીરો હલાવી નાખ્યો, પાનબીડું બનાવ્યું, ગરમ પાણી એની અંદર સુગંધી પદાર્થો નાખ્યા, માલિશ કરવા તેલ લીધું. કૃષ્ણ આયરેન કે આયેલ દ્રૌપદીને લઈને ભીષ્મ પિતાના તંબુએ કે મલાજો કાઢીને અંદર જા, દાદાની પહેલાં સ્નાનવિધિ કરી અને પછી પૂજા કરી. એટલે અંદર ગયા દ્રૌપદી મલાજો કાઢી. ભીષ્મ પિતાને ખબર હતી કે ભાનુમતી આજ પૂજા કરવા આવવાના, એટલે એને એમ કે ભાનુમતી આવ્યા કે આવો બેટા આવો. એણે જઈ વસ્ત્રો કઢાવી ને તેલથી માલિશ કર્યું. આખો દિવસનો યુદ્ધનો થાક હતો ને, માલિશ કર્યું ને પછી ઉફાળા પાણીથી નવરાવ્યા. એટલે ભીષ્મ પિતા વિચારે દુર્યોધનના ઘરમાં આવા સગળવંતી નાર છે, એ તો આજ મને ખબર પડી. ઓહો બહુ સારું. નવરાવી, વસ્ત્રો પહેરાવી, પછી વિધિવત પૂજા કરી. પૂજા કરીને ભગવાનના હાથનો બનાવેલો શીરો પ્રેમથી આગ્રહ કરીને ખવરાવ્યો. પછી ભગવાનનું આ બહાર ઊભા હતા ત્યાંથી પાણીનો લોટો લઈને પાણી પાયું, પછી પાનબીડું મુખમાં આપ્યું, પછી શ્યાર પ્રદક્ષિણા કરી અને ખોળો પાથરીને દ્રૌપદી પગે લાગ્યા. એટલે ભીષ્મ પિતાને નાભ્યથી આશીર્વાદ નીકળ્યો કે જા બેટા અખંડ સૌભાગ્યવતી. એણે મલાજો કાઢ નાખ્યો કે દાદા તમારા છે. ઓહો દ્રૌપદી કે આ પ્રભુ. ભીષ્મ પિતાએ વિચાર કર્યો કૃષ્ણ જેના સાથમાં હોય એનો જ વિજય હોય ને, વિજય તો એનો જ હોય ને. હે કૃષ્ણએ કીધું કે હવે બેન હુઈ જા, આપણે મુદેલ ઉપાધી હવે ન જા, હુઈ જા. પણ કુકડા હું કાગડા બોલી રહ્યા અને દુર્યોધન જાગ્યો કે એક દી આપણે જાગી જટ કરી આયેલ હાઈ જે પૂજાના સાહિત્યો તૈયાર કર્યા હતા ને ઉતાવળા ઉપડ્યા. ભીષ્મ પિતા અંગનું માલિશ થયું હતું, સ્નાનવિધિ થઈ હતી, માદક પદાર્થ પેટમાં પીળ્યો, આવા આસન ઉપર બેઠા બેઠા સ્મરણ કરતા હતા પણ નીંદર આવી ગઈ એટલે નાખોરું બોલે ઝીણું ઝીણું. દુર્યોધને ડોકું કાઢ્યું કે ભાનુમતીન કે દાદા હું તા છો, આપણે ટાઈમે આવી ગયા, આપણે જા જા પૂજા કરી. પણ કોક દી કરી હોય તો ને, બેઠા ત્યાં જઈને ગોઠણ લાવ્યો કે દાદા આવી ગઈ, કાંઈ ખબર પડી ગઈ તમે આવ્યા ને, એ ખબર પડી ગઈ કેમ નવરાવવા પૂજા. આવું આસન કરીને વસ્ત્રો પહેરીને બેઠા હતા ન્યા, માથે ડોલ ઊંધી વાળી એમ નમો નવરાવ્યા. પછી અબાલ અભિલ્ય ગલાલ કંકુ મંડ્યા ઉડાડવા આંખ્યું પડે ક્યાં પડે. એટલે હળવે એક દિન ભીષ્મ પિતાએ કીધું બસ બેટા ભાનુમતી પૂજા.
રાજા પૂગી ગયો, જાઓ બેટા જાઓ જાઓ. અને સણકો કર્યો નાગણી ફણ ચડાવે એમ. દુર્યોધનને કે આ બાબો હા દે મને આશીર્વાદ આખો પાંડવોનો છે, નકામી મને અઠાણમાં ઉઠાડી, અમુકને વેલ્યુ ન ઉઠાડવી, વાત દેવી ઉઠાડે એ હોવે ત્યાં સુધી હક ઉઠે. અરે વાત ક્યાંથી શ્લોક ચાલુ થાય ને એ જ નક્કી નહીં, ક્યાંથી શ્લોક ચાલુ થાય ને એ જ નક્કી નહીં. સંત સુવે તો હું જાગું, ઘડી વાર નહીં મારા સંત થી અળગો કષ્ટ બધા એના કાપું. એ બેઠા બેઠા ગાય તો હું ઉભો ઉભો સાંભળું, અને એ ઉભા ઉભા ગાય તો ભગવાન કે હું નાચું. અઠેય પોર મારા હૃદયમાં રાખું, ભક્ત મને એના હૃદયમાં રાખે તો હું મને ભક્તને હું હૃદયમાં રાખું છું. આ પણ ગીતાજીનો સિદ્ધાંત છે. ગીતાજીમાં ભગવાન બોલ્યા છે, ભક્ત જેટલા ભાવથી મને ભજે અર્જુન એટલા ભાવથી હું ભક્તને ભજું છું. ગીતાજી જેટલા ભાવથી ભક્ત મને ભજે છે એટલા ભાવથી અર્જુન હું ભક્તને ભજું છું. લે હવે આપણે એમ કે આપણે ભગવાનને ભજવા, હવે એ આમ કરે એનું શું કરશું, એનું શું કરશું. આપણે એને એકને ભજવાના, એને આપણા જેવા કેટલાને ધ્યાન રાખવાનું. કોને સારું કયો જી, આપણે સારું, એને તો આપણા જેવા કેટલાયનું ધ્યાન રાખવાનું. તો ભાઈ એ હજારો કરોડોનું ધ્યાન કરે, આપણે એનું એકનું ધ્યાન કરી શકતા નથી. કરોડોનું એ ધ્યાન કરે, આપણે એનું એકનું ધ્યાન કરી શકતા નથી. એ આપણું અજ્ઞાન છે, એ આપણું અજ્ઞાન છે. અઠેય પોર મારા હૃદયમાં રાખું એમ ભણે નરસૈયો પદ હાચું. એવા જે ભક્ત છે એને હું આવી રીતે રક્ષણ કરું છું, આવી રીતે મારી સુરતા સમરણીમાં રહું છું. તો એવા ભક્ત કેવા હોય, એવા વૈષ્ણવો કેવા હોય, એના લક્ષણ કેવા હોય, એ પણ નરસિંહ મહેતો કહે છે કે વૈષ્ણવ કેને કહેવાય, હરિના જન કેને કહેવાય, કે જેનું ભગવાન પળે પળ ધ્યાન રાખે એના લક્ષણ કેવા હોય છે. વૈષ્ણવ જન તો એને કહીએ પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોઈ મન અભિમાન નો આણે રે. વૈષ્ણવ જન તો એને સકળ લોકમાં સૌને વંદે, નિંદાન કરે કે નીરે, સકળ લોકમાં સૌને વંદે, દાન કરે કેમી રે. વાસ કાસ મન નિશલ રાખે, વાસ કાસ મન નિશલ રાખે, ધન ધન જનની
એની રે વાસ કાશ મન નિશ્ચલ રાખે ધન્ય ઓ જનની એની રે પ્રાણ થકી મને હરિજન વાલા વૈષ્ણવ જન તો એને કહીએ પીડ પરાઈ જાણે રે પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન માણે રે વૈષ્ણવ જન તો એને કહીએ સમદ્રષ્ટિ રાખે કૃષ્ણા ત્યાગે પર સ્ત્રી જેને માત્રે સમદ્રષ્ટિ રાખે કૃષ્ણા ત્યાગે પર સ્ત્રી જેને માત્રે જીભ્યા થકી અસત્યન બોલે જીભ્યા થકી અસત્યન બોલે પરધનનો જાલે આત્રે જીભ્યા થકી અસત્યન બોલે પરધનનો જાલે હાથરે વૈષ્ણવ જન તો એને કહીએ પીડ પરાઈ જાણે રે પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાનનો આણે રે મોહમાયા વ્યાપે નહીં એને દ્રઢ વૈરાગ એના મનમાં રે મોહમાયા વ્યાપે નહીં એને દ્રઢ વૈરાગ એના મનમાં રે રામ નામ શું તાળી લાગી રામ નામ શું તાળી લાગી સકળ તીર્થ એના તનમાં રે વૈષ્ણવ જન તો એને કહીએ રામ નામ શું તાળી લાગી સકળ તીર્થ એના તન મારે વૈષ્ણવ જન તો એને કહીએ પીડ પરાઈ જાણે રે પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાનનો આણે રે વૈષ્ણવ જન તો એને
वन लोभी ने कपट रहित छे, काम क्रोध निवारया रे, वन लोभी ने कपट रहित छे, काम क्रोध निवारया रे, बने नरसियो एनू दर्शन करता, बने नरसियो दर्शन करता, कुलिये को तेर तारिया रे, वैष्णव जन को ये ने कहिए, पीड़ पराई जाने रे, पर दुखे उपकार करे तो मन अभिमान नो आने रे, वैष्णव जन को ये ने कहिए। વૈષ્ણવ જન તો એને કહીએ જે પીડ પરાઈ જાણે, બીજાને દુઃખમાંથી મુક્ત કરવા માટેનો પ્રયાસ કરે એ પરમ ઉત્તમ પ્રકારના વૈષ્ણવ છે। તો સંતો મહાપુરુષો આપણને મહાદુઃખમાંથી મુક્ત કરવાને માટે કાયમ મહેનત કરી રહ્યા છે। સંસારમાં થોડા ઘણા સુખ દુઃખ આવે એ ઠીક છે, પણ જો મનુષ્ય અવતારમાં ઈશ્વર ભજન ન કર્યું, ન કરવાના કર્મ કર્યા, તો 84 લાખ યોનીનું દુઃખ જોવો જી કેવડું છે। અને એ ચક્રમાં ચડ્યા પછી આરો આવે એવું છે। શ્યાર યા શ્યાર શ્યાર યુગના વાણા વહી જાય તો એ 84નું ચક્ર પૂરું નથી થતું। એ મહાદુઃખમાંથી ઉગારવાને માટે સંતો આપણને બોધ આપે કે જોઈજો ભાઈ, જો આ ભવ દુઃખમાંથી મુક્તિ મેળવી લેવી હોય તો મનુષ્ય દેહ કરીને કોઈ સદગુરુ સંતનું ચરણ ગ્રહણ કરીને ઈશ્વર ભજનનો માર્ગ પકડો તો તમારું ભવ દુઃખ મટી જાય। બાકી બાર્બદ પ્રમાણે કોઈ હાજા માંદા થયા ને થોડું ઘણું દુઃખ આવ્યું એ તો હજી સામાન્ય છે, એ તો હજી સામાન્ય છે, પણ 84ના જીવમાં નજર તો કરો। આ બજારમાં શ્વાન રખડે ટાઈટ હોય તેને કોઈ ગોદડું ઓઢાડશે? તમારી જેમ એને ઝોપડેલી રોટલી ને બધું મેળશે? તમારી ગમાણે બાંધા પશુઓ એને આ બધું દુઃખ જોવો જી, ઠંડી હોય કે નીચે સાણ મૂતર એની અંદર બેહવાનું, આવા એક એક જીવના નજર કરો, દુઃખ દુઃખ અને દુઃખ છે। એ દુઃખમાંથી મુક્ત કરવા માટે સંતો માનવ સમાજને કાયમને માટે ઉગારવા, એ દુઃખમાંથી મુક્ત કરવાને માટે બોધપાઠ કરી ગયા છે, કરી રહ્યા છે। આ ઉત્તમ પ્રકારના વૈષ્ણવ છે, પર દુઃખે ઉપકાર કરે। અને સંતોએ લાખોને તાર્યા તો એણે એમનો કીધું કે અમે તાર્યા છે, ભગવાને તાર્યા છે। સંત કોઈ માથે લેતા નથી, જેનું છે એનું હોપીને હાલે છે। પર દુઃખે ઉપકાર કરે, કરોડોના તારણ આર્ધ્યા તો એનો એણે દાવો ન લીધો, અમે તાર્યા એટલું બોલ્યા નહીં। એટલું આપણે તો કોક ઉપર થોડોક ઉપકાર કર્યો હોય એ પસા જણાને કહે ને તઈ તો એને માનમાં આફરો ઉતરે, પસા જણાને કહે મેં આને મદદ કરી હતી, મેં એને કાંઈ નહોતું તે દી આપણે એની હારે હતા, તું નહોતો ત્રણ લોકોનો નાથ હતો એની હારે, તારી કીધે કાંઈ ન થાય, પણ હવે થોડોક ઉપકાર કર્યો હોય તો એનું અભિમાન જ લેવા કરે, અભિમાન લેવા કરે। ઓલું દ્રષ્ટાંત આપણે નથી કહેતા, જૂનો જમાનો કપડાનો કોઈ રીતે મેળ ન થાય તો છોકરાને પૈણવા જવું પાડોહી એ સારો નવો સોયણો દીધો અને એ જાનમાં ગયો મેળી ઉપર ઉતારો
કોઈ આવીને પૂછે કે વરરાજો કે એ આપણો સોયણો પહેરીને ઉપર બેઠો. એટલે ઓલા જાય કે ઓલા ભાઈનો સોયણો તમે પહેર્યો વરરાજો કે આડે બહુ કરી. બીજા બે પાંચ આવે કે વરરાજો કે એ આપણો સોયણો પહેરીને ઉપર બેઠો. એવા દહક જણા ગયા, ઓલો વરરાજો ખીજાઈ ગયો કે હાલે તારો સોયણો સડી પહેરી સડી પહેરીને ભણવું પણ હાલ તારો સોયણો. સંતોએ કેવડા ઉપકાર કર્યા, કેવડા પરમાર્થ કર્યા, અને એને માટે એને તિતિક્ષાઓ કેટલી ભોગવી, તો એનું અભિમાન નહીં એનું. આ ભગવાન કે આવા વૈષ્ણવ છે એનું હું પળપળ ધ્યાન રાખું છું. પરદુખે ઉપકાર કરે મનમાં એનું અભિમાનનો આણે. સકળ લોકમાં સૌને વંદે, કારણ કે જેને અરઘટ તે સ્વરૂપનું દર્શન થાય છે, જેનો વિશ્વ બંધુત્વ ભાવ થયો છે, અરઘટમાં એને એ જ સ્વરૂપ દેખાય છે. એટલે તો અનુભવી સંતોએ અનુભવીને ગાયું, જ્યાં જોઉં ત્યાં અલખ મેરે રામ, જ્યાં જોઉં ત્યાં તુંહી મેરે રામ, સોઈ રે માણેક મેરી નજરો મેં આયા, જ્યાં જોઉં ત્યાં મને મારા નાથનું રૂપ દેખાય, જ્યાં જોઉં ત્યાં મને એનું જ રૂપ દેખાય છે. સકળ લોકમાં સૌને વંદે, ન નિંદા કરે કેની, કોની નિંદા કરે, કારણ કે અરઘટમાં એ જ બેઠો, કેની નિંદા કરવી. કોઈ માણા લોભી છે, કોઈ પ્રબંસી છે, કોઈ જૂઠું બોલનારો છે, એ એની પ્રકૃતિ છે, એ એની પ્રકૃતિ છે. માલિકો બેઠો પ્રકૃતિનો સ્વામી, એ તો નિર્દોષ છે. એ તો કોઈ કપટી હોય, કોઈ કામી હોય, કોઈ લોભી હોય, એની પ્રકૃતિ છે. અને પ્રકૃતિને વશ થયેલો જીવ બિચારો એમાંથી મુક્તિ મેળવી શકતો નથી, અને પ્રકૃતિના બંધનમાંથી છૂટી શકતો નથી. એ પ્રકૃતિના બંધનમાંથી છૂટવા જ ગુરુ કરવા પડે બાપુ. એટલે ગુરુ કરવા પડે કે જે પ્રકૃતિના બંધનમાંથી પ્રકૃતિના પડદા ભેદીને બારા કાઢે, એ ગુરુ છે, એમાંથી મુક્ત કરે. કે જીવ બિચારો શું કરે, એને લોભ ન કરવો હોય પણ કરવો જ પડે, પ્રકૃતિને વશ થઈ ગયો શું કરે. હે, એટલે એને એટલો લોભ હોય, બીજું તો ઠીક, પોતાના પેટમાંય હારો ન ખાઈ લ્યો, શું કરો. તૈયાર આપણને એમ થાય કે આ બિચારાની કઠણાઈ કહેવાય હો, પણ શું કરે, પ્રકૃતિને વશ છે, પ્રકૃતિને વશ, એનું શું કરવાનું. બસ એમાંથી છૂટવા માટે ગુરુ. એટલે સકળ લોકમાં સૌને વંદે, આવી સમજણથી સકળ લોકમાં સૌને વંદે, ન નિંદા કરે કે એની. વાસ એટલે વાણી, કાસ એટલે દ્રષ્ટિ. વાસ કાસ મન નિશ્ચલ રાખે, વાણીને હંમેશને માટે પવિત્ર રાખે. વાસ કાસ એટલે દ્રષ્ટિ પવિત્ર રાખે. મહાપુરુષોની વાણી જ એકતાના દોરે જોડે છે ને, એકતાના દોરે. મહાપુરુષોની અનુભવ વાણી એકતાના દોરે જોડી દે છે, ભેદભાવ મટાડી દે છે, મારું તારું મટાડી દે છે. એક દોરામાં પારોડિયા પોરવી દે, એમ મહાપુરુષો સંતો માનવ સમાજને એકતાના ભાવમાં લ્યાવે છે. જુદાપણું મટાડે છે. એક જોજો ઓ ભાઈ, કોઈથી અતડાઈ ન રાખતા, કોઈથી ભેદ ન રાખતા. મનુષ્ય જીવનની જિંદગી ટૂંકી છે, આડે આડ થઈને મરવું એના કરતાં કાંઈ ખુવાશ લઈને વ્યા જવાની ભલામણા. હે, આડે આડ થઈને મરવું એના કરતાં કાંઈક સુવાશ લઈને જાઓ ને. હું આ દુનિયામાં લઈ જવાનો છે, એનું કોણ લઈ ગયું છે? હે, કોઈ લઈ ગયું? જરાસંગને જાલંધર જોટા કાગળમાં દેખાય છે, એના કલ્પિત ફોટા અમથી નહીં મોટા એવું ધારતા, એવા મોટા વહી ગયા જખ મારતા. રાવણની કેવી રાજધાની લંકામાં રહી કરતો, શેલાની ફલમાં થઈ ગઈ ફાની અને ખાલી રહી ગઈ વાર્તા. કોણ શું લઈ ગયું છે, શું લઈ જવાનું? લઈ જવાનું છે એ તો સંતો શીખવાડે છે, એ તો આપણે કાંઈ પહેરું જ નથી કરતા. લઈ જવાય એવું, લઈ જવાય એવું તો કાંઈ આપણે વિચારતા નથી.
માટે એકતાના દોરે મહાપુરુષોની ભાવવાહી વાણી જોડી દે છે, અરસપરસ પ્રેમના દોર બંધાવે છે, પ્રેમનો તરજલો પ્રગટ કરે છે માનવ સમાજ ઉપર, ભક્તજનો ઉપર, એવો પ્રેમની સાદર પાથરે કે બધાને એક પ્રત્યે બીજા પ્રત્યે લાગણી વધી જાય. વાસ એટલે એવી વાણી જેની પવિત્ર છે, કાસ એટલે જેની દ્રષ્ટિ પવિત્ર છે, એની દ્રષ્ટિમાં ઈશ્વર સિવાય કંઈ દેખાતું નથી, કંઈ દેખાતું નથી. નરસિંહ મહેતાની સાથે જરા નાતને વાંધો પડ્યો કે બધાને ઘેરે જઈને કીર્તન કરે એટલે નાતીના એમ થયું આ ઠીક નહીં આવડશે એટલે કહેવાય ને બધાને અભડાવે. હવે અભડાવું હું એ જ પહેલાં ખબર નથી, અભડાવું હું એ જ ખબર નથી. તમે આંખે કુદ્રષ્ટિ કરો ને આંખે અભડાણા, જીભથી ખરાબ બોલાય ત્યાં જીભે અભડાણા, કોઈનું હાથથી લઈ લીધું ત્યાં હાથે અભડાણા, પગે હાલીને કોઈનું ખરાબ કરવા ગયા ત્યાં પગે અભડાણા, મનથી પળપળ વટાળ થઈ રહ્યો છે આ ટાળવાનો પ્રયાસ આપણે કોઈ દી કર્યો નહીં. અને કેટલું અજ્ઞાન કે માણસ માણસને અડીને અભડાય, બરાબર, માણસ માણસને અડીને અભડાય અને કૂતરાને ઘરમાં પાળે, કારણ કે એ તો હું જ કોટી રહી. બેને અડીને ન અભડાણા, હે, માણા માણા નડીને અભડાય, અજ્ઞાન નથી. હા, જેના કર્મ હારા ન હોય, જેનું બોલવું હારું ન હોય, જેના પ્રપંચ ભરેલા હોય, એનાથી સેટા રહીજો નગર એ આભડ સેટ લાગશે. હા, એનાથી સેટા રહીજો નગર એ આભડ સેટ લાગશે, એ હાચો. એટલે મહેતાજી ગમે અહીંયા ભાવ હોય, અહીંયા કીર્તન કરવા જાય, નાતીલાને વાંધો પડ્યો કે આને નાઈત બારો મૂકવો હશે, નગર આને શાન ઠેકાણે નહીં આવે. ઓલા કે નાઈત બારો કેમ મૂકશો, કે એના ઘરવાળા ગુજરી ગયા છે, આપણે નાઈત તેડું કરો ને એમાં ઠરાવ રાખો કે જેના ઘરવાળા હાથ ધોવા આવે જમી લીધા પછી એને જમવા, આવો આપણો ઠરાવ, આ શરદનો ભંગી કરવાનો જ છે. એટલે પછી કહેવું કે અમારા ઠરાવનો ભંગ કર્યો એટલે તમે નાઈત બાય, કે એ બરાબર, એ નાઈત તેડું થયું. આડા 700 ખોઈડા જૂનાગઢમાં નાગરના વ્યક્તિગત આમંત્રણ ન દેવાય, ઠરાવ કરેલો અમુક પ્રકારનો ઢોલ વાગે એટલે સમજવું કે નાઇતનું તેડું છે ને જમવા ચાવું, એટલે ઢોલ મીંડો વાગવા જ નરસિંહ મહેતા હવની મોર થાળી વાટકો લઈ કે રાતનો ઉજાગરો છે વહેલો જમી આવું. ઓલા કે લ્યો કે પણ ભલે આવ્યો એને હાથ ધોવરાવવા કોણ આવશે, પછી કેવું ખાધે ક્યાં આપણા લાડવા ખૂટી જાય છે, ભલે બે લાડો વધારે ખવડાવો હવે પછી નાઇતમાં એને આવવાનું નથી. એટલે નરસિંહ મહેતાને આગ્રહ કરીને ખવાયું કે હાથ ધોવરાવવા કોણ આવે છે, માણેકભાઈ ગુજરી ગયા છે. ભાઈ જમણવાર પૂરું થયું, નાગરાણીઓ લાઈન બંધ પોતપોતાના પતિને સોના ચાંદીની હાથમાં જારી લઈને હાથ ધોવરાવવા માંડી આવવા, નરસિંહ મહેતાને કોઈ બની ઠનીને નવઢા સ્ત્રી પણ એમાં શું કહેવાનું હોય, કંઈ ખામી હોય હોય, સત્યમ શિવમ સુંદરમ ત્રણલોકનો નાથ રૂપ લઈને આવ્યો. મહેતાજીને હાથ મીંડા ધોવરાવા, ઓલા કે કમળા, હા એણે ગરઘણું કરી લીધું છે, આ બીજું ઘર આપને તો ખબર નથી, બીજા કે બીજું ઘર હોય ભક્તાઓને ન ઓળખો આર હોય, કોઈ કે રખાજ છે, કોઈ કે ગરગણ્યું હોય છે, કોઈ કે કેમ, કોઈ કે કેમ. નરસિંહ મહેતા એવું શું ઉપાડીને જોયું કે ઓહો, તમે મારા હાટુથી, મારા હાટુથી. અને ભાઈ કીર્તન માંડ્યું, આ કસબો ક્યાં સિવાડ્યો, આ ડીલડી તે ક્યાં મંડાવી. નરસિંહ મહેતાને ત્રણ લોકનો નાથ દેખાણો અને નાયતને કોઈ ભટકેલ સ્ત્રી દેખાણી, એ દ્રષ્ટિ વિના ઈશ્વર આવે ને સાક્ષાત તોય ઓળખાય એમ નથી, તોય ઓળખાય એમ નથી. દ્રષ્ટિ જેની પવિત્ર છે,
દિવ્ય ચક્ષુ જેને પ્રાપ્ત થઈ છે, દ્રષ્ટિ જેની પવિત્ર થઈ છે, એની નજરમાં તો અમી વરસે છે, એની નજરમાં અમી વરસે છે. માટે એવા વાસ કાસ મન નિશ્ચલ રાખે, મનને નામની અંદર નિશ્ચળ બનાવે, મનને નામની અંદર નિશ્ચળ બનાવે, નામથી જરાય ચલાયમાન ન થવા દે. આઠી પોર જેના મન નામની અંદર નિશ્ચળ બન્યાશે, આ પરમ વૈષ્ણવ ઉત્તમ પ્રકારના વૈષ્ણવ છે, કે નામથી જેનું મન સલાયમાન થતું નથી. સંકટ સમયે પણ નામથી જેનું મન સલાયમાન નથી થતું, ભાગવતની અંદર એને ઉત્તમ પ્રકારના વૈષ્ણવ કહેવામાં આવ્યા છે, હરિના દાસ કહેવામાં આવ્યા છે. કે જે કોઈ ક્યારે શંકા કુશંકા પણ થતી નથી કે આપણે ભગવાનની ભક્તિ કરીને આપણે કેમ દુઃખ આવ્યું. ભક્ત એમ માને છે કે આ દુઃખ આપણા હિતનું હોય છે, મારો નાથ કરતો હોય બધું સારું જ હશે એવો વિશ્વાસ રાખે અને મનને નામમાં નિશ્ચળ રાખે તો કુદરતે એની સહાયતા કરવી પડે છે. મન નિશ્ચળ રાખે અને નામમાં મન નિશ્ચળ બન્યા વગર આત્મા સૌ પરમાત્માનું જ્ઞાન જથારથ કોઈને થયું નથી, થાય પણ નહીં. આત્મા સૌ પરમાત્માનું જ્ઞાન જથારથ ક્યારે થાય, કે મન જ્યારે નામમાં નિશ્ચળ બને ત્યારે. ઉગારામ દાદાએ કીધું, મેલી દે તર્ક વિતર્ક તારા મનના. ગુરુ વચનને જીવનમાં ધારણ કરો, ગુરુ વચનને નક્કી કરો, ગુરુ વચનને ધારો, નિશ્ચળ વૃત્તિ કરો ગુરુમાં, તમારો મટી જાય ભવ ભવનો ભટકારો. ગુરુ વચનમાં મનને નિશ્ચળ બનાવો. જે અખંડ વિશળ આત્મા નહીં જાત વર્ણ વિચારો, જે નિષદિન તમારા ઘટમાં ગાજે મન પવનથી, ન્યારો હરિજનો આ નિર્ભય નામને વિચારો. આ એક જ છે ભવસાગર તરી જવાનો, નામમાં કે ભાઈ નિશ્ચળ બનો. જે સંતો નામમાં નિશ્ચળ બન્યા છે એ પોતે તૈયાર છે અને આપણા જેવાને તૈયાર છે. જે નામમાં નિશ્ચળ બન્યા છે, વાસ કાસ મન નિશ્ચળ રાખે, ધન્ય હો જનની એની. એની માતાને ધન્યવાદ છે કે આવા ભક્તને જન્મ આપીને માતા પણ કાંઈક માનવ સમાજ ઉપર ઉપકાર કરી ગઈ છે. એવા એવા સંતને જન્મ આપનાર માતાના ચરણમાં પણ કરોડ વાર વંદન ઓજો, કારણ કે ન્યાય એક આવી વિભૂતિનું પ્રાગટ્ય થયું. આવી સંતોના માતા પિતાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવા વિરલાઓનો જન્મ આપ્યો છે. એ પણ પૂજવા લાયક અને સેવવા લાયક છે. સંતના માતા પિતા સેવવા લાયક અને પૂજવા લાયક છે. આવી વિભૂતિનો જન્મ આપ્યો. ધન્ય હો જનની એની. સમદ્રષ્ટિ રાખે, તૃષ્ણા ત્યાગે એવા સંતો સમદ્રષ્ટિ રાખે છે. એકને વધારે સમજાવી દેવું ને એકને ઓછું સમજાવી દેવું એવો ભેદ ખરો? સંતો તો સર્વને સમાન ભાવથી એક સરખું જ જ્ઞાન આપે છે, અને કેમ કેને સમજાય એને માટે જ્ઞાનને ક્યારેક થોરું કરી નાખે, દાખલા આપે, દ્રષ્ટાંતો આપે, સિદ્ધાંતને સમજાવવાને માટે વિદ્વિત પ્રકારે જ્ઞાન કથીને માનવ સમાજનું કલ્યાણ ઈચ્છું છે અને બધાને સમાન જ જ્ઞાન આપ્યું છે. એને કોઈ જ્ઞાન આપવાની અંદર કોઈ એને ભેદ રાખ્યો નથી, સમદ્રષ્ટિ રાખી છે. આને વધારે સમજાવી દેવું ને આને ઓછું સમજાવવું કે નહીં, બધાને એને સરખું જ સમજાવવું છે. સમાન દ્રષ્ટિ જેની, એને મન કોઈ નાનો નહીં, એને મન કોઈ, એને ખબર છે કે આમાં કોણ નાનો ને કોણ મોટો, કારણ કે આ બધા એક જ ખાંડના બીબા છે. ખખા ખાંડના બીબા ભરે, કોયલ કાગડોને કુંજર કરે, ખાંડમાંથી નોખા નોખા બીબા કરે,
કોયલ બનાવે તોય ભલે, કાગડો બોલાવે તોય ભલે, હંસ બનાવે તોય, બધામાં શું છે? ખાંડ છે એમ દરેકમાં ચેતન આત્મા એક જ છે, એક જ આત્મા છે. સમદ્રષ્ટિ રાખે, તૃષ્ણા ત્યાગે, જેને જીવન તૃષ્ણાનો ત્યાગ કર્યો છે, અન્ય વિષયોની તૃષ્ણાનો જેણે ત્યાગ કર્યો છે, કારણ કે તૃષ્ણા છે એ મોટું દરિદ્રપણું છે. વિશાળ તૃષ્ણા કુવા દરિદ્રો, વિશાળ તૃષ્ણા એ મોટામાં મોટું દરિદ્રપણું છે, એ મોટામાં મોટું દરિદ્રપણું છે. વિષયોની તૃષ્ણા છોડી છે અને છેલ્લે એણે આ પદને પ્રાપ્ત કરવાને માટે જીવન તૃષ્ણાનો ત્યાગ કર્યો છે. છોડો આશા કોઈ અપને તનકી, નિર્ભય હોય ગુણ ગાય, કહે કબીર એસી લોહ લાગે તો તુરત મિલે ગુરુ આય, ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ, લગની લાગ્યા બિન પાર ન પાવે, જીવ પર લે હો જાય, ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ. તૃષ્ણા ત્યાગી પરિસ્ત્રી જેને માત, પરસ્ત્રી જેને માતા સમાન લાગે છે, જીભિયા થકી અસત્ય ન બોલે, પરધન નો જાલે હાથ, જીભથી ક્યારેય અસત્ય બોલતા નથી, ફરજમાં આવે તોય જડદિન નથી બોલતા, ફરજમાં આવે તોય જડદિન જૂઠું ન બોલે. અર્જુનની સામે જ્યારે દ્રોણ ગુરુ યુદ્ધે ચડ્યા, અર્જુનને દ્રૌપદીને સાયણી જેવું કરી નાખ્યું. કૃષ્ણને કીધું કે હવે આ મને જીવવા નહીં દે. અર્જુન કે હવે ભગવાન જલ્દી કંઈક કરો, ચાલુ યુદ્ધ. અને દ્રોણ ગુરુએ એવા બાણ છોડ્યા અર્જુનને, ચક્કર મીંડ્યા આવવા, કે પ્રભુ હવે આ આ પાપાનું નહીં ફૂગું. એટલે ભગવાને તરત ઉપાય ગયો, તો આરામ તો આપવો, તરત શું કરવું? એટલે ભીમસેનને બોલાવ્યો, કાંઈ આવો. ઓલો અશ્વસ્થા નામનો હાથી છે ને, એને ગદા મારી અને ફેંકી દે, અને રાયડું મીંડ નાખવા કે અસ્વસ્થામાં મરાણો, અસ્વસ્થામાં મરાણો, અસ્વસ્થામાં. હાથીને મારીને ભીમસેન મીંડો ત્રાડું નાખવા કે અસ્વસ્થામાં મરાણો, અસ્વસ્થામાં. આનો દીકરો હતો દ્રોણ ગુરુનો, હવે એનો દીકરો મરાય તો દ્રોણને લડાય તો નહીં. કાને અવાજ આવ્યો કે અસ્વસ્થામાં મરાણો, એટલે દ્રોણ ગુરુએ તરત બાણ મૂકી દીધું, એટલે અર્જુનને તરત રાહત થઈ ગઈ, રાહત થઈ ગઈ. હવે અસ્વસ્થામાં મરાણો એ પૂછવું કે ને આટલા યુદ્ધમાં? એટલે પેલા કૃષ્ણ પાસે ગયા કે તમે જાણો છો પ્રભુ અસ્વસ્થામાં મરાણો? કા કે મરાણો ને કૃષ્ણ, કે મરાણો ભગત હાટું ખોટું બોલે, આ મરાણો. પણ દ્રોણ ગુરુને ખબર કે કૃષ્ણનો ભરોસો ન કરાય, ભગત હાટું ખોટું બોલે, ઈ ભગત હાટું ખોટું બોલે, પણ ધર્મરાજાને પૂછવું એ જૂઠું નહીં બોલે. એટલે દ્રોણ ગુરુએ ધર્મરાજા પાસે જવાનું પ્રયાણ કર્યું. કૃષ્ણ સમજી ગયા કે આઘડિયા એની પાસે જાહે અને ઓલો હાસુ બોલ્યા વગર રહે નહીં, મરાણો છે હાથી, કેવું છે એનો દીકરો મરાણો એમ. એટલે માતા કુંતાને બોલાવ્યા કે તમે જલ્દી જાઓ ધર્મરાજાને કહો કે દ્રોણ ગુરુ તમારી પાસે આવે છે, તમને પૂછશે કે અસ્વસ્થામાં મરાણો, મરાણો છે અસ્વસ્થા નામનો હાથી, પણ માન માને કયો કે એકવાર ધર્મરાજાને કે ખોટું બોલે, એમ કે હા તમારો દીકરો અસ્વસ્થામાં મરાણો છે, એમ એકવાર ખોટું બોલવાનું છે, નકર જીતો ગજ્યો દૂઢ થાય, ને ગમે એમ કરીને એને ખોટું બોલાવજો. કૃષ્ણ કે માતા કુંતાને કે બરાબર ટાઈટ કરીશ આવી. કુંતાને મોકલા ધર્મરાજા પાસે ગયા કે ભાઈ હમણાં દ્રોણ ગુરુ આવશે, તને પૂછશે કે અસ્વસ્થામાં મરાણો, મરાણો છે અસ્વસ્થા નામનો હાથી, પણ તારે આ જ વખતે ખોટું બોલવાનું છે, એટલું કહેવાનું કે તમારો દીકરો અસ્વસ્થામાં મરાઈ ગયો. ધર્મ કે હું ખોટું ન બોલું, મને ખબર નહોતી હાથી મરાણો કે અસ્વસ્થા મરાણો, પહેલાં તમે ચોખવટ કરી નાખી, એટલે હવે મારાથી ખોટું બોલાય નહીં, કે બોલવું જ જોહે, તારા હાથથી આ લડાઈ છે, તને ગાદીએ બેહારવો. તો ધર્મરાજા કે હું અટાણ સંન્યાસ લઈ લો, મારે ગાદી બેહવું નથી, બાકી ખોટું ન બોલો, ગમે થાય, કે બોલવું જ પડશે કે ન બોલું, કે બોલવું જ પડશે કે ન બોલું,
માં દીકરાને રગજગ થઈ. માતા કુંતાએ ગળા ફાહો તૈયાર કર્યો કે ન બોલ તો આગળ મરી જાઓ. ધી ધર્મ રાજા ઊભા રહી ગયા. તરત રાજુ માંડ્યું કે માં મરી જાય એ વધારે પાપ કે એક વાર ખોટું બોલવું એ વધારે પાપ? માં મરી જાય એ જ મોટું પાપ. માં રવા દિયો ખોટું બોલી કે તો બોલજે. એ બોલીશ. પછી ફરજ પડી. ત્યાં તો આવી ગયા દ્રોણ ગુરુ કે ભાઈ તારું નામ ધર્મ છે તો અસ્વસ્થામાં મરાણો એ વાત સાચી છે કે આ મરાણો એ વાત સાચી છે? પણ વા નરકુંજર, અસ્વસ્થા નામનો હાથી મરાણો, તમારો દીકરો મરાણો એ હું જાણતો નથી. તોય અર્ધું ખોટું બોલે, આખું તો ન જ બોલે. તોય અર્ધું ખોટું બોલે, આખું તો ન જ બોલે. વા નરકુંજર. તે દુનિયા આપણી કહેવત પડી ગઈ, નરવા કુંજરવા છો ને. એટલે જે જવાબ તો થયો નહીં દ્રોણ ગુરુને. વિચાર કર્યો કે આવું કોઈને પૂછવું નથી, સમાધિ સડાવીને જોઈ લઉં. સમાધિમાં બેઠા જોવા માટે કોણ મરાણું છે. સમાધિમાં બેઠા એટલે કૃષ્ણ ભીમસેનને લઈને ગયા કે આ ખોળિયા સમાધિમસેન તાના દેહનો ભાંગીને ભૂકો ન કરને. કે ભગવાન કે આ હું તમે એક તો બ્રાહ્મણ સમાધિમાં અને મારે આને મારવા? કે ડાયોથામાં પાપ થાય મારી માથે, પણ અટણ ભૂકો બોલાવી જો પાછા આવ્યા ને તો મારીને તારી હારા વાટ નથી. આનો ભૂકો કર નહીં. કૃષ્ણ એવાય દ્રોણ ગુરુના દેહનો ભૂકો બોલાવી દીધો. સમાધિમાંથી જાગ્રત થયા, દેહમાં રહેવાય એવું ન મળે, હવે શું કરવું? એટલે યુદ્ધમાં એક ઘોડાનું ત્રણ ટાંગાવાળું ટટવું પીડ્યું હતું ને એમાં ઘેર્યા દ્રોણ ગુરુ. અને ટટવું થયું બેઠું અને પાંડવોના સૈન્યમાં ઓ ભાઈ એક પાટે એક, એક પાટે એક, એક પાટે એક. ભીમસેન ખીજાઈ ગયો ભગવાન કૃષ્ણને કે આ ટટવું હું ફાઈટ્યું છે? કે તું જાતો નહીં હો, એ દ્રોણ ગુરુ છે, તારું તો ખાવાનું બગાડી દે, તું ન જાતો, હું જ આવું છું. ખેમ કૃષ્ણ ગયા, જઈને એના કાનમાં કીધું ગુરુદેવ તમારે પાંડવો હું, તમારે કૌરવ શું? બ્રહ્મનિષ્ઠ પુરુષ મહાપુરુષ ઉઠીને આ 84 દેહ ધારણ કરતા તમને શરમ નથી થતી? ટટવું પડી ગયું, ટટવું પડી ગયું. એના ધામમાં વહી આવી ગયા ગુરુદેવ. કહેવાનો હેતુ કે જીભ્યા થકી અસત્ય ન બોલે. બહુ ફરજ પડી તો અડધું ખોટું બોલ્યા પણ આખું તો ન જ બોલ્યા. પરધનનો જાલે હાથ, કોઈની આશા ન કરે. કોઈની આશા કરે એ સંત નથી. પારબ્રહ્મ પરમાત્મા સ્વરૂપની આશા કરે એ સંત છે. પારબ્રહ્મ પરમાત્મા સ્વરૂપની આશા કરે એ સ્વરૂપની અંદર જ ગુલતાન બનીને રહીએ, એ સ્વરૂપમાં જ તદાકાર બનીને રહીએ, એ સંત છે, એ મહાપુરુષ છે. બરધન ન જાલે હાથ, મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મનમાં, જેને કોઈ દિવસ મોહ માયા વ્યાપે નહીં, કોઈ પદાર્થનો એને મોહ ન થાય, કોઈ પદાર્થનો એને મોહ ન થાય. નકર મીરા અને રૂપાદે નારી જાતિ કહેવાય. એને રાજના સુખ જેટલા જોઈએ એટલા રાણો આપવા તૈયાર હતો. માલદે રૂપાદે એને રાજના સુખ આપવા તૈયાર હતો, પણ એને તુસ ગણ્યા. ભક્તિને મુખ્ય ગણી અને મીરાએ તો સાપ શબ્દમાં રાણાને કહી દીધું કે હરિગુણ ગાઈ તો સત્યા કહેવાય. મન થયા છે ગુણ નામી, તારે ને મારે હું હૈયારું, અમે સેવક ને તમે સ્વામી, એ તો દેહનો સંબંધ.
આ માર્ગે હાલો તો ન કરો, હું મારે માર્ગે ને તમે તમારે માર્ગે. મારે તો હરિભજનની અટક પડી છે, પ્રભુ વજનની મારે ટેવ પડી છે. હોનારી હતી એ તો હોઈ મીરાને રંગ લાગ્યો છે, મારે તો મારા નાથના ભજનની ટેવ પડી છે. મારે વૈભવ નથી જોતો, મારે ઘરેણા ગાંઠા નથી જોતા, દાસ દાસીઓ નથી જોતા, અસો અસો આના મારે નથી જોતા. મારે તો ગિરધર ગોપાલ જોઈએ છે, મારે ગિરધર ગોપાલ જોઈએ છે. મારે આ કાંઈ નથી જોતું, આ વૈરાગ્ય છે. મોહમાયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ એના મનમાં. પ્રહલાદને એનો બાપ ઉદયથી અસ્ત સુધીનું રાજ દેતો, કે વિષ્ણુની ભક્તિ ન કરે એટલે આ રાજ તારો. પ્રહલાદ કે લોહીથી ખરડાયેલ રાજ મારે જોતું નથી, હું તો આત્મરાજને પામેલો છું. હું તો આત્મરાજને પામેલો છું, એ રાજના સુખ બરોબર. આ તમારું સુખ તો તણખલા જેવું છે, આ સુખ તણખલા જેવું છે. અલખ કે અમર પર ચડે યોગીઓ જણાઈ, તરણ સમ જગત બાદશાહી. અલખના અમલ જેણે પીધા છે એને જગતની બાદશાહી તો તણખલા જેવી લાગે છે, તણખલા જેવી લાગે છે. એમાં એ જરાય લોભાતા નથી, એમાં એને મોહ થતો પણ નથી. વૈરાગ્ય છે, મોહમાયા વ્યાપે નહીં એને, દ્રઢ વૈરાગ એના મનમાં. જો મીરા ને રૂપાદે ને પ્રહલાદ ને જો સુખમાં મોયા હોત તો હું તમે અટાણીને યાદ કરતા હોત, યાદ કરતા હોત. કેટલા એમાં લપટાઈ ગયા એના કોઈના નામ નિશાન નથી, પણ મોહમાયાનો ત્યાગ કરીને જેણે મનોવૃત્તિને નામમાં જોડ્યા છે, એ સ્વરૂપમાં જોડ્યા છે, એ સંતો ભક્તોના કરોડો વર્ષે આ પૃથ્વી ઉપર નામ એમ નમ જળહળતા રહેવાના છે. જ્યાં સુધી સૂર્ય ને ચંદ્ર રહે ત્યાં સુધી સંતોની ખ્યાતિ આ પૃથ્વી ઉપર રહે. ને કમાઈ એવી છે, એનું ભજન એવું છે. ભજનની કમાઈ કોઈ દિવસ નષ્ટ થતી નથી, ને કોઈ નષ્ટ કરી શકે એમ પણ નથી. નહીં રામ નામ શું તાળી લાગી, સગળ તીરથેના તનમાં જેને નામની સાથે તાળી લાગી છે. સકળ તીરથ એના તનમાં, એનું દર્શન કરતા એની સેવના કરતા સર્વ તીર્થોની સેવના થઈ જાય છે, એવો સંત મહિમા છે. સકળ તીરથ એના તનમાં, બધા તીર્થો કદાચ આપણે નો ફરી હગી તો સકળ તીરથ જેના તનમાં હોય એને સેવી લઈ, હે એને સેવી લઈ. અને એ પણ ભગવાન કૃષ્ણ બોલ્યા છે, એક સર્વ પદાર્થનો હું આત્મા, જેવો હરિગુરુ સંતની સેવાએ ખુશી થાવ એવા બીજા કોઈ કર્મથી ખુશી નથી થતો. શ્રીમુખ સકળ તીરથ એવા સંતના ચરણમાં વણ લોભી, જેને મનની અંદર કોઈ પ્રકારનું પ્રલોભન નથી, કોઈ પ્રકારનો લોભ નથી, સર્વ પ્રલોભનનો જેણે ત્યાગ કર્યો છે. વણલોભી અને કપટ રહિત, કોઈ પ્રકારનો એના મનમાં કપટ નહીં, કૂડ નહીં, એમાંથી એણે નિવૃત્તિ લઈ લીધી છે. જે ઘટમાં જે સિંહાસન ઉપર ત્રણલોકનો નાથ આવીને બેઠો છે ત્યાં પ્રપંચ નથી. આપણા દેહનગરમાં પ્રપંચ વ્યવહાર કરે છે, સંતોના દેહનગરમાં ત્રણ લોકનો નાથ વ્યવહાર કરે છે. પ્રપંચ ન્યાથી ખસી ગયો છે, અહીંયા ત્રણ લોકનો નાથ સિંહાસન ઉપર આવીને બેઠો છે, એટલે એના દરેક ઇન્દ્રિયોના પ્રવાહો શુદ્ધ છે, નિર્મળ છે, પવિત્ર છે. એટલે એમની આજ્ઞા એ ભગવાનની આજ્ઞા,
એ જોવે એ ભગવાન જોવે, એ સાંભળે એ ભગવાન સાંભળે, એની સેવા એ ઈશ્વરની સેવા. વણલોભી કપટ રહિત, કામ ક્રોધને નિવાર્યા, કામને ક્રોધને જેણે નિવાર્યા છે, ભણે નરસૈયો એનું દર્શન કરતા, કુળ 71 ને ધાર્યા એનું દર્શન કરતા 71 પેઢીનો ઉદ્ધાર થાય છે. આવા તરણ તારણ બ્રહ્મ ભક્તો પરમ વૈષ્ણવો હરિના દાસ, એનું કુદરત પરમાત્મા કાયમને માટે ધ્યાન રાખે છે, રક્ષણ કરે છે, અને એવા સંતો એવા મહાપુરુષો ઉત્તરો ઉત્તરા માનવ સમાજનું કલ્યાણ કરતા આવ્યા છે. વર્તમાનમાં કરતા હોય અને ભવિષ્યની અંદર પણ સંતો જ માનવ સમાજનું કલ્યાણ કરે છે, માનવ સમાજને સદ્ધર્મનો રસ્તો દેખાડે છે કે ભાઈ આ રસ્તે આલો બાપા, આમાં તમારું કલ્યાણ રહેલું છે, આમાં તમારો ઉદ્ધાર રહેલો છે. આ સમજણ સંતો આપે છે, પણ આપણે થોડોક જંજાળમાંથી મુક્તિ લઈને ટાઈમ સંત સમાગમનો લેવો જોઈએ. એ આપણા હિત માટે છે, આપણા પરિવારના હિત માટે છે. માણસી ભૂલી જાય છે, ફંક્શનો જવામાં ટાઈમ હોય, બીજા વ્યવહારોના કામમાં જવામાં ટાઈમ હોય, પણ જ્યાં સંત સમાગમની વાત આવે તા એમ કે અમારી પાસે ટાઈમ નથી. ટાઈમ નથી, ભાવ નથી. ટાઈમ બીજે તમને મળતો હોય તો આમાં શું કરવાનો મળે, હે? ભાવ નથી. ભાવ હોય તો ટાઈમ જરૂર મળે, જરૂર ટાઈમ મળે. અમે બહુ બીજી, અમે બહુ બીજી. પછી એનું તેડું આવે તે કહેજો ને, અમે બીજી. ઈજી થઈને વહી જાવ છો કે નહીં, હે? છોકરાને માંડવો હોય તો ઈજી થઈ જવું પડે. ક્યાં જવું, ક્યાં જવું, હે? એટલે આ તો માંડવો હતો ને વહી આવ્યા, કાંઈ વાંધો નહીં, લેટ પેટીમાં રાખજો બે દી. માંડવાનું કામ તો પૂરું કરવું જોઈએ ને, ઈજી ન થઈ જવું પડે. તે પહેલેથી થઈ ગયા હોત તો, હે, થઈ ગયા હોત તો. આવડવા જવા થાય ઉતાવળો કે વ્યવહારમાં, વિટાણા સત્સંગમાં જાવું શું કરીએ, હજી અમારે આવ્યા નથી. ટાણા લે વિચાર્યા તો ભ્રમણામાં ભટકાણા, ખોટા ખોટામાં બહુ ખોવાણા. એ મૂર્ખ મન લે વિચાર્યા તો ભ્રમણામાં ભટકાણા. માટે મનુષ્ય જીવનની અંદર સત્સંગ કરી લેવો, સંતોનો સથવારો કરી લેવો, સારને સમજીને જીવનને ધન્ય બનાવી લેવું, એ સંત સમાગમથી અને સત્સંગથી જ થશે. એટલા માટે વેદશાસ્ત્ર પુરાણો સંત સમાગમ કરવાનો કાયમને માટે આદેશ કરી રહ્યા છે. સખી સાલોને સજની મોરી સત્સંગ કરીએ રે, જય મોહ વિકાર ભાગી ગુરુજીના શરણે રે, સખી સુતાતા ઘરની માય જબકીને જાગી રે, એવા સુતાતા ઘરની માય જબકીને જાગી રે, ભક્તિ પદની માય લગની લાગી રે,
એવી ભક્તિ ભક્તિ બધની માય લગની લાગી રે સખી શાલો ને સયરુ મોરી સતસંગ કરીએ જાય મોહ વિકાર ભાગી ગુરુજીના શરણે રે સખી હૃદય કમળની માય સટકી લાગી હૃદય રે હૃદય કમળની માય સટકી લાગી રે એવા જપતા રે નિજ નામ ભ્રમણા બાકી રે તારે નિજ નામ ભ્રમણા વાગી રેવા સખી શાલો ને સયરું મોરી સતસંગ કરીએ જાય મોહ વિકાર ભાગી ગુરુજીના શરણે રે સખી સોહમ પદની માય સુરતા લાગી એવી સોહમ રે સોહમ પદની માય સુરતા લાગી રે રહ્યો ઘટો રે ઘટની માય પોતે ગાજી રે રહ્યો શાલો ને સયરુ મોરી સતસંગ કરીએ રે જાય મોહ વિકાર ભાગી ગુરુજીના શરણે રે સખી સેવિયા સદગુરુ શ્યામ અહીએ અરખી રે સખી સેવિયા સદગુરુ શ્યામ અહીડે અરખી રે દાસ દેવારામ સદગુરુ શ્યામ પ્રીતે પામી રે
વાળામાં સદગુરુ શ્યામ પ્રીતે પામી રે સખી સાલો ને સયરું મોરી સત્સંગ કરીએ જાય મોહ વિકાર પાવી ગુરુજી ના શરણે રે ગુરુજી ના શરણે રે સદગુરુ